हरे हरे, हरे राम हरे राम, राम राम हरे हरे। हरे कृष्ण माता जी। हरे कृष्णा प्रभुजी, खूब खूब धन्यवाद आपनो હરેશ પ્રભુજી। તો આજે આપણે બધા જે મળી રહ્યા છે દિવસ 14મો અને 14મા અધ્યાયની ચર્ચાઓ કરવા માટે, તો મારા સ્ક્રીનમાં મને જે લોકો જોવાઈ રહ્યા છે તે પરેશ શાહ પ્રભુજી, જેમને ખૂબ સરસ કીર્તન દીધું આજે। હરે કૃષ્ણ માતાજી। વેલુભા વાઘેલા પ્રભુજી, માતાજી हीना मेवाड़ा माताजी, हेमांगी हरिता माताजी, पित्रोड़ा सचिन प्रभुजी, निकेश प्रभुजी અને ચૌધરી નીલમા માતાજી। મને બરાબર અવાજ નથી આવતો તમારા લોકોનો, તમે જે કંઈ પણ બોલો છો। આપ સૌનું ખૂબ ખૂબ હૃદયપૂર્વક સ્વાગત છે શ્રી શ્રી રાધા ગોવિંદા મંદિર ઇસ્કોન બેંગલુરુ તરફથી। આજે આપણે બધા અધ્યાય 14 ની ચર્ચાઓ કરવા જઈ રહ્યા છે। તો આજે માયાદેવીનો પ્રકોપ દેખાઈ રહ્યો છે ક્લાસમાં, હે ને? ખૂબ ઓછા પાર્ટિસિપન્ટ્સ છે। માતાજી સવારમાં પણ હતો જ ને, 8 વાગ્યાના દેશમાં પણ હતો જ ને। રવિવાર તો માયાદેવીએ છે ને બુક કરી રાખ્યો છે, બુકિંગ છે એમનું। એટલે એ દિવસે આ બધું છે ને કામ ના લાગે, એટલે જે લોકો આમ બહુ દ્રઢ નિશ્ચય હોય ને, અત્યારે અહીંયા જે બેઠા છે ને એ લોકો જ ખાલી એમને હરાઈ શકે, બાકી કોઈનું જેવા તેવા લોકોનું કામ નથી। ચાલો, તો શ્રી શ્રી રાધા ગોવિંદા ના ચરણોમાં વંદન કરીને, શ્રીલા પ્રભુપાદના ચરણોમાં વંદન કરીને આજે આપણે મંગલાચરણથી ક્લાસની શરૂઆત કરીશું। श्री श्री राधा गोविंदा की जय, श्रीला प्रभुपाद की जय। ओम अज्ञानतिमिरान्धस्य ज्ञानाञ्जनशलाकया चक्षुरुन्मीलितं येन तस्मै श्रीगुरुवे नमः। श्रीचैतन्यमनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूप कदा मह्यं ददाति स्वपदान्तिकम्। वन्देऽहं श्रीगुरुः श्रीयुत्पदकमलं श्रीगुरुन् वैष्णवांश्च, श्रीरूपं साग्रजातं सहगण रघुनाथान्वितं तं सजीवम् साद्वैतं सावधूतं परिजनसहितं कृष्ण चैतन्यदेवम् श्री राधा कृष्ण पादान् सहगण ललिता श्री विशाखान्वितांश्च। हे कृष्णा करुणा सिंधो दीनबंधो जगत्पते, गोपेश गोपिका कांता राधा कांति नमोस्तुते। तप्त कांचन गौरांगी राधे वृंदावनेश्वरी, वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये। वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्यैव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। नमः ॐ विष्णुपादाय कृष्णपृष्ठाय भूतले श्रीमते भक्तिवेदान्त स्वामिनिति नामिने। नमस्ते सरस्वते देवे गौरवाणी प्रचारिणे, निर्विशेष शून्यवादी पाश्चात्य देशतारिणे। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद, श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्तवृंद। हरे कृष्णा कृष्ण कृष्ण हरे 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 राम कृष्ण, हरे राम हरे, राम हरे हरे राम, हरे। हरे हरे कृष्णा हरे कृष्णा। हरे राम कृष्ण माता जी। हरे हरे कृष्णा कृष्ण। સર્વેને। હરે કૃષ્ણ સૌને ખૂબ ખૂબ હૃદયપૂર્વક સ્વાગત છે આપ સૌનું कृष्ण ફરીથી। माता जी। આજે અધ્યાય 14 ની ચર્ચા આપણે કરવા જઈ રહ્યા છે શ્રી શ્રી રાધા ગોવિંદા મંદિર ઇસ્કોન બેંગલુરુ તરફથી આપ સૌનું ખૂબ ખૂબ હૃદયપૂર્વક સ્વાગત છે। તો આજે આપણે ચર્ચા કરીશું અધ્યાય 14। અધ્યાયનું નામ છે પ્રકૃતિના 3 ગુણ। તો ગઈકાલે આપણે લોકોએ ચર્ચા કરી અધ્યાય 13 વિશે, હે ને?
તો અધ્યાય 13 માં આપણે ગઈકાલે શું ચર્ચા કરી? ચાલો મને કોઈ કઈ પણ રેન્ડમ કોઈને જે કઈ પણ ખબર છે એ આપણે લઈશું આજે. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ માતાજી. નીલકંઠ માતાજી. હા, કાલે આપણે ક્ષેત્ર વિભાગની ચર્ચા કરી. ક્ષેત્ર એ આપણું શરીર છે અને ક્ષેત્રદેવ એટલે કે ભગવાન. હરી બોલ. થેન્ક યુ માતાજી. તો ગઈકાલે આપણે ચર્ચાઓ કરી ક્ષેત્ર અને ક્ષેત્રજ્ઞ વિશે, કે શરીર છે અને શરીરને જાણનારો આત્મા અને પરમાત્મા, એના વિશે આપણે ગઈકાલે વાત કરી. તો હવે આજે અધ્યાય 14 ના અંદર આ જે શરીર છે એ જ્યારે ભૌતિક પ્રકૃતિના સંસર્ગમાં આવે છે અને 3 ગુણોના અંદર જ્યારે આવે છે ત્યારે એની સાથે શું થાય છે, એ કેવા કર્મ કરે છે અને એની પાછું એના આગળ કેવા નેક્સ્ટ બર્થ કેવી રીતે થાય છે એની આજે આપણે ચર્ચા કરીશું. તો અત્યારે આ સુંદર મજાના પિક્ચરમાં તમને લોકોને શું જોવાઈ રહ્યું છે? યસ, પરેશ પ્રભુજી. હરે કૃષ્ણ. આ 3 જે દેવી છે એ આપણે માયા દેવી છે, સત્વ, રજસ ને તમસ. અને એની નીચે જે કઠપુતલી છે જે આપણે છે બધા માયા દેવી આપણને નચાવે છે. પણ જો આપણે હરે કૃષ્ણ આધ્યાત્મિકમાં અને માતાજી. ભક્તિના માર્ગે પ્લીઝ કોઈના માઇક અનમ્યુટ હોય તો પ્લીઝ મ્યુટ કરી દેજો. આપણે જો આધ્યાત્મિક જોડાઈ જઈએ દેવી આપણને હેરાન નહીં કરે. હરે કૃષ્ણ. ચલો આમાં ચાલુ કરું કરતો એ કરના ચાલુ કરતો એ આમાં ચાલુ કરતો વાલુભા પ્રભુ નો ચાલુ છે. વેલુભા પ્રભુ નો. ઓકે, આજે આપણી પાસે હેમાંગી માતાજી આઈ થિંક નથી. એ આજે સવારથી અચ્છા છે પણ આઈ થિંક કઈક કામમાં છે. છું જોડાયેલી છું, પણ હું લાઈવ કરવા ગઈ ને એટલે કો-હોસ્ટ માંથી નીકળી ગઈ છું. એવું છે? અચ્છા, હું તમને ફરીથી કો-હોસ્ટ બનાવી દઉં. વિમલા પજરાની માતાજી નથી જોડાયા ને એટલે હું લાઈવ કરવા ગઈ એટલે બહાર નીકળી ગઈ. હા માતાજી, હું તમને જોડી દીધા માતાજી, તમને બનાવી દીધા. ઓકે, તો અત્યારે આપણને પરેશ પ્રભુજીએ ખૂબ સુંદર રીતે આનું વર્ણન કર્યું છે કે 3 જે છે એટલે માયા દેવી છે, 3 ગુણો દર્શાવે છે, સતો, રજો અને તમસ ગુણ દર્શાવે છે. એ નીચે છે આપણા જેવા મનુષ્યો છે અને આ 3 ગુણો દ્વારા માયા દેવી દ્વારા આપણને કઠપુતલીની જેમ એ લોકો નચાવે છે. અને હવે એક બીજો ક્વેશ્ચન છે કે આપણે આનાથી ઉપર ઉઠવું હોય તો ક્યાં જવું પડે? ચાલો આન્સર આપો. કૃષ્ણને શરણે. કૃષ્ણના શરણે. ભક્તિ સિવાય બીજો કોઈ ઉપાય નથી. કોઈ જ ઉપાય નથી ને. તો પછી આપણે માયાદેવી હેરાન જ નહીં કરે. હરી બોલ. આપણને માયાદેવી હેરાન નથી કરતા. જો અહીંયા પિક્ચરમાં દેખાય છે ને આપણને કે કૃષ્ણ ભગવાન છે એ માયાદેવી થી ઉપર છે અને એમનું મેનેજમેન્ટ કરવા વાળા જ ભગવાન પોતે છે. તો જો આપણે ભગવાનના શરણમાં જતા રહીશું તો આપણે ઓટોમેટિક આ 3 ગુણોથી ઉપર જતા રહીશું, હે ને. તો એની જ આજે આપણે ચર્ચા કરવાની છે કે કઈ રીતે આપણે ઉપર જવાનું છે અને આપણે નથી જતા ત્યારે શું થાય છે. તો અધ્યાય 14 ને આપણે ટોટલ 3 ભાગના અંદર આપણે એને વિભાજિત કર્યો છે. આપણે જોઈશું આપણે. તો એના પહેલા થોડીક ચર્ચા કરવી છે કે ભગવદ ગીતા જે છે હે ને, અત્યારે આપણે સૌથી પહેલા 1 થી 6 અધ્યાયના અંદર આપણે કર્મયોગ જોયો, પછી એના પછી ભક્તિ યોગ જોયો અને અત્યારે આપણે જ્ઞાન તરફ આગળ વધી રહ્યા છે. આત્મા અને શરીરને એ બધું આપણે કેવી રીતે ભગવત પ્રાપ્તિ આપણે કેવી રીતે કરી શકાય એના માટે. તો એના પહેલા મતલબ કે ભગવદ ગીતા જે છે એ આપણા પિતા, આગળ આ શ્લોકમાં આગળ આ જ અધ્યાયના અંદર ભગવાન કહેશે કે હું બધાનો બીજ પ્રદાન કરતા પિતા હું જ છું, બરાબર. તો આપણા પિતાજી છે, ગઈકાલે આપણે વાત થઈ હતી એવી રીતે કે આપણે એમનાથી દૂર થઈ ગયા છે, ભટકી ગયા છે. તો ભગવાન આપણને પાછા એમની પાસે બોલાવી લેવા માટે એક રસ્તો આપે છે, બરાબર. અને એ રસ્તો મતલબ કે આપણું ભગવદ ગીતા.
પરંતુ ભગવદ્ ગીતાને આપણે આજ સુધી વાંચી નથી, અથવા તો ચલો વાંચી છે પણ કોઈ પરંપરા પાસેથી આપણે જ્ઞાન નથી મેળવ્યું, પરંપરાયુક્ત આપણે લીધું નથી, તો આપણને સમજણ એટલી પડી નથી. વાંચી તો લીધું પણ કરવાનું શું છે, અલ્ટિમેટ ધ્યેય શું છે, ભગવદ્ ગીતામાં કીધું શું છે કે ભક્તિ કરો, હે ને? ભક્તિ કરીને આપણે ભગવાન પાસે આપણે કેવી રીતે જવાનું છે, અલ્ટિમેટ ગોલ આપણો ભગવદ્ ગીતાનો આ જ છે. પરંતુ આપણે એ જે નિષ્કર્ષ છે એને આપણે સમજી નથી શક્યા, તો એના અંદર આપણે ગૂંચવાઈ ગયા. તો એ ગૂંચવાઈ ગયા એટલે ભગવાને ફરીથી શું કર્યું, ફરીથી એ પોતે અવતાર લે છે, બરાબર? અને એ અવતાર એટલે શું નામ, ચાલો કયા અવતાર છે? ભગવાન પોતે આ પૃથ્વી પર આવે છે આપણને આ જે શીખવાડવા માટે, ભક્તિ કરવાની શીખવાડવા માટે આવે છે ફરી. શ્રી ચૈતન્ય મહાપ્રભુજી 500-550 વર્ષ પહેલા આવેલા. હા, અને ચૈતન્ય મહાપ્રભુ, તો ચૈતન્ય મહાપ્રભુ આવે છે. તો ચૈતન્ય મહાપ્રભુ અત્યારે એવું છે કે ઘણા બધા લોકો, ઇવન હું પોતે પણ જ્યારે લેવલ 1 માં ફર્સ્ટ ટાઈમ જોડાઈ હતી ત્યારે મને પણ નથી ખબર કે ચૈતન્ય મહાપ્રભુ કોણ છે. તો ચૈતન્ય મહાપ્રભુ વિશે એટલું બધું કોઈને નથી ખબર, જ્ઞાન નથી એટલું બધું, કારણ કે એમનો જન્મ જે છે એ બંગાળમાં એ પ્રકટ થયા હતા, બરાબર? તો બંગાળ પ્રદેશના અંદર આવ્યા હતા અને પોતે એ ભગવાન રાધા અને કૃષ્ણ એ બંનેનું મિક્સ ઇન્કાર્નેશન છે, એ બંનેનો મિક્સ અવતાર છે. તો એના વિશેની જે આગળ ભવિષ્યવાણી છે એ ભવિષ્યવાણી આ ઋષિઓએ કરી હતી. તો આ જે 9 ઋષિઓ છે એમના દ્વારા ભવિષ્યવાણી કરવામાં આવી હતી. શું કરવામાં આવ્યું હતું એ આપણે આગળ જોઈએ. તો કોણ છે આ 9 ઋષિ, બરાબર? તો કવિ છે, હવિ છે, અંતરિક્ષ છે, પ્રબુદ્ધ છે, પીપલાયન છે, અવિરાહોત્ર છે, દ્રાવિડ છે, ચામસા છે અને કર. તો આના વિશે આપણે ડિટેલમાં તમારે જોવું હોય તો આપણે અધ્યાય આપણો લેવલ 2 છે એના અંદર આની ડિટેલમાં ચર્ચા કરીશું 9 ઋષિઓ વિશે. પણ એમને શું કીધું હતું, આનું આપણને અત્યારે પ્રમાણ ક્યાં મળે છે? તો શ્રીમદ ભાગવતમના અંદર 11.5.32 ના અંદર આપણને ભગવાન ચૈતન્ય મહાપ્રભુના પ્રાકટ્ય વિશેની જે આગાહી છે, બરાબર? આગાહી મતલબ કે કલયુગ કરતા પહેલા પણ આગાહી આપણને મળી ગઈ હતી. તો શું હતું કે કલયુગમાં બુદ્ધિશાળી મનુષ્યો નિરંતર કૃષ્ણના નામનું ગાન કરતા કરતા ભગવાનના અવતારનું સામૂહિક સંકીર્તન કરે છે. ભગવાનનો વર્ણ શ્યામ નથી છતાં તેઓ સ્વયં કૃષ્ણ છે. તેમની સાથે તેમના સાથીઓ, સેવકો, આયુધો અને અંતરંગ પાર્ષદો હોય છે. એટલે કે આપણી પાસે આ જે ચૈતન્ય મહાપ્રભુ છે, આપણે કૃષ્ણ ભગવાનનો અવતાર કેવો જોયો છે? શ્યામ સુંદર ને, બરાબર? કાળા શ્યામ વર્ણના છે. અને અહીં આગળ કૃષ્ણ છે પણ પોતે કેવા છે? ગૌર વર્ણના છે. ગૌર વર્ણના કેમ છે? કારણ કે એમની સાથે રાધા રાણી પણ એમની સાથે છે. હૃદય એમનું રાધા રાણીનું છે. કૃષ્ણ અને રાધા રાણી બંને એક જ શરીરના અંદર ઉતરે છે, એટલા માટે એમનો વર્ણ કેવો છે? ગૌર છે. એમની સાથે જે છે આ પાર્ષદો છે, હે ને? આપણે જે પંચ તત્વની વાત કરીએ છીએ, પંચ તત્વ શું છે? ભગવાનના પાર્ષદો છે. કયા કયા છે? ચાલો, પંચ તત્વના અંદર જે પાર્ષદો છે એમના નામ કયા કયા છે? કોણ કહેશે? જળ, અગ્નિ, પૃથ્વી, નિત્યાનંદ પ્રભુજી બલરામનો અવતાર. હરી બોલ. પછી બસ એક જ પ્રભુજી. નિત્યાનંદ પ્રભુજી છે, બલરામનો અવતાર છે, ગદાધર પંડિત જે છે, રાધા રાણી છે ખુદ પોતે. પછી આપણા અદ્વૈત આચાર્ય છે એ પોતે શિવજી છે. અને જે શ્રીવાસ છે, શ્રીવાસાચાર્ય એ શું છે? નારદ મુનિ પોતે છે, હે ને? તો એ પાંચે પાંચ એ ભગવાન કરતા પહેલા અહીંયા ગાડી આવી જાય છે. તો એ ભગવાનના પાર્ષદો છે. કહેવાય ને કે અત્યારે કોઈ પણ પ્રાઇમ મિનિસ્ટરની ક્યાંક વિઝિટ હોય તો એના પહેલા એના જે પણ લોકો છે ને એ પહેલા ત્યાં પહોંચી જાય, ત્યાં બધી વ્યવસ્થા જોઈ રાખે કે કોઈ કેવું છે અહીંયા, વ્યવસ્થિત તો છે ને? પ્રાઇમ મિનિસ્ટરને શું ગમતું હશે, કેવી રીતે રહેતા હશે, કેવું પાણી પીતા હશે, એમને કેવી જગ્યા જોઈએ છે, એમનું બેસવાનું આસન કેવું હોવું જોઈએ, એ બધી જ વસ્તુની ડિટેલ કોની પાસે હોય? એમના જે પીએ હોય અને એમના જે એમની સાથે જે આખું ટોળું ફરતું હોય ને, એમના જે પર્સનલ જે વ્યક્તિઓ હોય એ લોકોને ખબર હોય. તો જો અહીંયા પણ આવવાના હોય તો એ લોકો પહેલા આવે અને પીએમ પછી આવે. તો અહીંયા બધી તૈયારી કરી રાખે. તો એવી જ રીતે એમના જે પાર્ષદો છે એ પહેલા એમનો અવતાર થયો હતો અને એના પછી આપણે કૃષ્ણ જે છે ચૈતન્ય મહાપ્રભુના રીતે પ્રગટ થયા હતા. તો કેમ? બરાબર? તો એ પણ અત્યારે આગળ આપણે જોઈશું. તો આના આગળની એક પેલું છે, તો હુ ઇઝ ચૈતન્ય મહાપ્રભુ? બરાબર? ચૈતન્ય મહાપ્રભુ કોણ છે?
ચૈતન્ય મહાપ્રભુ બીજું કોઈ જ નથી, પરંતુ કેવા છે? કૃષ્ણ પોતે છે. ત્યારે રાધારાણી જે છે ને એ જ્યારે કૃષ્ણ જ્યારે એમના પોતાના અવતારમાં હતા દ્વાપર યુગના અંદર, અને એના પછી આપણે તો જોઈએ છે ને કે કૃષ્ણ એ પૂર્ણ પુરુષોત્તમ ભગવાન છે. તો એ તો કેટલા વર્ષોથી, કેટલા વર્ષોને મતલબ કેટલા મતલબ કોઈ એમનો ઉદ્ભવ આપણે કશું કહી ના શકીએ ને. તો ત્યારથી રાધારાણી એટલી પરમ કૃપાળુ છે, એટલા બધા છે ને, તો એમને એવું થયું કે આ તમારા આટલા બધા ભક્તો છે તો એના ઉપર કૃપા, મતલબ કે ત્યાં આગળ આપણે જોયું છે વૃંદાવનના અંદર તો એમની સખીઓ જે છે, ગોપીઓ છે, એ બધા મતલબ વિરહની કે એના ભક્તો જેટલા પણ છે ભગવાનના વિરહમાં કેટલા બધા પેલા એ કરે છે અને ભગવાનને એટલો પ્રેમ કરે છે. તો ભગવાનને પોતાને એવું થયું કે રાધારાણી જે છે પોતે પણ એમના વિરહમાં કેટલા બધા એ થયા હતા. ત્યારે ભગવાનને એવું થયું કે આ લોકો મતલબ આ વિરહનું જે આ સુખ જે છે હે એ કેવું હશે જે મારા મતલબ મારે પણ એ અનુભવ કરવો છે. તો એ અનુભવ કરવા માટે ભક્તો અને ભક્તિ કેવી રીતે કરે છે, ભગવાન માટે એ લોકોની શું આસ્થા છે, કયો પ્રેમ છે, એ જાણવા માટે ભગવાને ખુદ અહીંયા ગાડી આપણા ત્યાં કલયુગના અંદર ભગવાને પોતે અહીંયા શું કર્યું તો જન્મ લીધો હતો, બરાબર. અને રાધારાણીના હૃદય સાથે કેમને ખબર પડે કે શું ફીલ કરે છે રાધારાણી પોતે કૃષ્ણ માટે શું ફીલ કરે છે એ કરવા માટે. તો અહીંયા ગાડી આપણને ભાગવતમના અંદર આ શ્લોક છે છન્નઃ કલો, હે મતલબ કે કેવા છે ભગવાન. ચલોનો મતલબ શું થશે છન્નઃ કલોનો? સિક્રેટ છે, હે ને. ભગવાનનો આ અવતાર કેવો છે? સિક્રેટ છે. મતલબ કે એમને ખબર હશે, જો અત્યારે જ્યારે જે ચૈતન્ય મહાપ્રભુ છે એ ત્યાં આગળ એક પેલા એમનું શું નામ હતું, સાર્વભૌમ ભટ્ટાચાર્ય, હે ને. સાર્વભૌમ ભટ્ટાચાર્ય છે એ વખતના જ્યારે ચૈતન્ય મહાપ્રભુ હતા એ વખતના ખૂબ જ મોટા એવા મતલબ કે આચાર્ય કહી શકાય કે વિદ્વાન કહી શકાય, બરાબર. તો એમને બધી જ વસ્તુનું જ્ઞાન હતું. પણ જ્યારે એમનું જ્યારે આમની સાથે એક શાસ્ત્રાર્થ કરવાનું થયું જ્યારે ચૈતન્ય મહાપ્રભુ સાથે, ત્યારે એમને ખબર પડી કે આનાથી પણ ઉપર કંઈક છે, હે ને. તો એ ત્યારે એમને ભગવાને જે ચૈતન્ય મહાપ્રભુ છે એમને સાક્ષાત આવા દર્શન આપ્યા હતા જગન્નાથપુરીના અંદર, કે એના અંદર 6 ભુજાઓ વાળા ભગવાન, જેના અંદર 2 હાથ કૃષ્ણના છે, 2 રામના છે, જોવાય છે ને અહીંયા ગાડી વાંસળી છે કૃષ્ણના હાથ છે, પછી આ બાજુ ધનુષ અને બાણ છે જે રામના છે, અને પછી 2 હાથ એમના ચૈતન્ય મહાપ્રભુના છે. યસ પરેશ પ્રભુજી, હરે કૃષ્ણ. માતાજી આ તો આપણે નિરાકારવાદી હતા ને? કોણ? આ ભટ્ટાચાર્યજી હા, એટલે એ નિરાકારમાં વખતે માનતા હતા માત્ર. હા, પણ નિરાકારવાદીમાં માનતા હતા. નિરાકારવાદી હતા, પણ એમને એવું હતું કે મને બધું શાસ્ત્રનું બધું નોલેજ છે, મારાથી ઉપર કોઈ છે જ નહીં. એટલે પછી ભગવાન ત્યાં આગળ ગયા હતા અને એમની સાથે જ્યારે કર્યું ત્યારે પછી મતલબ કે ભગવાનના એ શું કહેવાય ભગવાનના અંદર માનતા થઈ. તો એવી રીતે છે. તો સિક્રેટ છે, બરાબર. ભગવાનનો અવતાર કેવો છે? સિક્રેટ છે. તો અહીંયા કેવું છે કે આગળ શું ભવિષ્યવાણી છે કે નવદ્વીપ માયાપુરમાં હું સચી માતાના પુત્ર તરીકે જન્મ લઈશ. તો અત્યારે પણ આપણે જે લોકો માયાપુર યાત્રામાં આવ્યા હતા અમે બધાએ કરી હતી, ત્યાં ભગવાનની જે પણ જન્મ સ્થળ છે ત્યાં આગળની અમે દર્શન કર્યા હતા. તો ત્યાં આગળ સચી માતાના પુત્ર તરીકે જન્મ લઈશ. હું કળિયુગના પહેલા ચરણમાં મારા સંપૂર્ણ આધ્યાત્મિક સ્વરૂપમાં પ્રગટ થઈશ, ને કળિયુગનો પહેલો ચરણ જ્યારે કળિયુગ સ્ટાર્ટ થયો હતો ત્યારે. કળિયુગના પ્રથમ ચરણમાં ભગવાન જગન્નાથ કે જે દિવ્ય દારૂ બ્રહ્મ તરીકે અવતરિત થયા છે તેની નજીક, એટલે કે જગન્નાથ દિવ્ય દ્વારુ બ્રહ્મ સ્વરૂપ આપણા જગન્નાથ જે છે, બરાબર. તો એ કેસેમાંથી બનેલા છે? લાકડામાંથી એમની જે વિગ્રહ છે બનેલા છે. તો ક્યાં છે? દારૂ બ્રહ્મ કહેવાય છે આપણે. તો એની નજીક એટલે કયું કહેવાય? બંગાળ. બંગાળના અંદર જે માયાપુર છે આપણા ઓડિશાની બાજુમાં આવેલું છે, બરાબર. તો એને કેવું છે કે ભગવાન જગન્નાથ દિવ્ય દારૂ બ્રહ્મ તરીકે અવતરિત થવાના છે. તેની નજીક પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર સુવર્ણ કાંતિ ધરાવતા સ્વરૂપે પ્રકટ થશે. પ્રથમ તે લક્ષ્મીપતિ બનશે અને પછી તે સંન્યાસી બનશે. એમના પત્નીનું નામ શું હતું? શું નામ હતું? લક્ષ્મીપ્રિયા અને વિષ્ણુપ્રિયા. લક્ષ્મીપ્રિયા, વિષ્ણુપ્રિયા, બરાબર. 2 પત્ની. હા, તો એમના જે એ છે અહીંયા શું છે? લક્ષ્મીપતિ બનશે અને પછી એ સંન્યાસ લેશે. થેન્ક યુ પ્રભુ. તો પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર
કે જે સત્યયુગમાં દૈત્યના ત્રાસ રૂપી ભયંકર વ્યાધિને નાથવા માટે અડધું શરીર મનુષ્ય અને અડધું શરીર સિંહનું ધારણ કરીને પ્રગટ થયેલા, અને જે ત્રેતાયુગમાં રામ તરીકે અવતરિત થયા અને 10 માથાવાળા દૈત્ય રાવણનો સંહાર કર્યો. અને સતયુગમાં કયા નરસિંહ ભગવાન આયા, પછી સતયુગના ત્રેતાના અંદર શ્રી રામ તરીકે આયા, અને દ્વાપરના અંદર કૃષ્ણ તો પોતે આયા જ, બરાબર. બ્રજના ગોપાને ગોપબાળોને રક્ષણ આપવા અને પૃથ્વી પરના ભારનો નાશ કરવા માટે. અને ફરીથી કળિયુગમાં પણ આવ્યા, અને કળિયુગમાં અવતરિત થશે તેનું સ્વરૂપ સુવર્ણ કાંતિમય હશે. તે હંમેશા ભગવાનના પવિત્ર નામનો જપ કરવામાં આનંદિત હશે, અને તેનું નામ હશે ચૈતન્ય. બરાબર, શું નામ હશે? ચૈતન્ય. તો હું આ પૃથ્વી પર કળિયુગના પ્રથમ ચરણમાં ભાગીરથી નદીના તટ પર, ભાગીરથી નદી એટલે ગંગા નદી, તો તટ પર આવેલા સુંદર પ્રદેશ પર પ્રગટ થઈશ. હું ગૌરવર્ણ સુવર્ણ સમાન કાંતિ ધરાવીશ અને સચીપુત્ર તરીકે જન્મ લઈશ. તો એમની માતાનું નામ હતું સચી માતા. એને ત્યાં આગળ અત્યારે પણ આપણે જઈએ તો એમને ગૌર નિતાઈ પણ કહેવામાં આવે ને. જયારે નાના હતા ત્યારે એમનું નામ હતું નિતાઈ, અને નિમાઈ કરીને એમનું નામ પાડેલું હતું, કારણ કે લીમડાના વૃક્ષ નીચે એમનો જન્મ થયો હતો, એટલે એમને ગૌર નિતાઈ બધા કહેતા હતા. એને નિત્યાનંદ પ્રભુની સાથે ગૌર નિતાઈ, અને તો એવી રીતે એમને કહેતા હતા, એટલે ગૌરવર્ણ. અને પછી ભગીરથી નદીના કિનારે, ગંગા નદીના કિનારે અત્યારે પણ આપણે જઈએ તો માયાપુર ખૂબ સુંદર છે, જોઈ શકાય. તો આ શું છે? આગળ ભવિષ્યવાણી થઈ હતી. તો કલયુગમાં 4000 વર્ષ વીતી ગયા પછી અને 5000 વર્ષ પહેલા હું પૃથ્વી પર અવતરિત થઈશ. એટલે કે અત્યારે આપણે કલયુગના કેટલા વર્ષ, જેમ કે 5115 જેટલા વર્ષ આપણા પૂરા થઈ ગયા છે, એના અંદરથી 4000 કાઢી નાખીએ તો 538 વર્ષ પહેલા, અને અત્યારે જે ચૈતન્ય મહાપ્રભુ છે એ પૃથ્વી પર અવતરિત થયા હતા. હું ગંગાના કિનારે પૃથ્વી પર પ્રગટ થઈશ. હું ઊંચો અને સંત બ્રાહ્મણ ભક્ત બનીશ. મારી પાસે ઉચ્ચ વ્યક્તિના તમામ શુભ લક્ષણો હશે. હું ત્યાગ સંન્યાસનું પ્રદર્શન કરીશ. મારામાં તમામ શુભ સંકેતો હશે. હું ભક્ત બનીશ, ભક્તિ યોગનો અભ્યાસ કરીશ. હું મારી પોતાની ભક્તિમય સેવાનો રસ ચાખીશ. તો અત્યારે આપણને ભગવાન આખી ભગવદ ગીતાના અંદર શું શીખવાડે છે કે આપણે ભક્તિમય સેવા કેવી રીતે કરવી, ભક્ત કેવી રીતે બનવું, ભક્તિ કેવી રીતે કરવી. કારણ કે અલ્ટિમેટ ગોલ જે પણ જીવાત્માનો છે શું છે? ભક્તિ કરવી, ભગવાન પાસે પાછું પહોંચવું છે. પણ ભગવાને આટલું બધું દ્વાપરમાં આવીને આપણને ગીતાનું જ્ઞાન આપ્યું, અને તો પણ આપણે કઈ વાંચ્યું નહીં અને કઈ ખબર પણ ના પડી. એટલે ભગવાન ફરીથી આવ્યા અને પ્રેક્ટિકલ કરીને બતાવ્યું કે તમારે કેવી રીતે જીવન જીવવાનું છે. તો એ આપણને ચૈતન્ય મહાપ્રભુ શીખવાડે છે, અને ખૂબ દયાળુ છે. ચૈતન્ય મહાપ્રભુ છે એ કેવા છે? ખૂબ દયાળુ છે, કારણ કે એમનું નામ જ પતિતોને પાવન કરવા વાળું છે, હે ને. એ કારણ કે એમનું જે હૃદય જે છે એ કોનું છે? રાધા રાણીનું છે, અને રાધા રાણી ખૂબ દયાળુ છે, ખૂબ દયાળુ, એટલે એમનું નામ છે પતિત પાવન, ખૂબ દયાળુ છે. ગૌરાંગ મહાપ્રભુ ખૂબ દયાળુ છે. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા, હવે હું તને સર્વ જ્ઞાનોમાં, તો હવે અત્યારે આપણે શરૂઆત કરીએ છીએ આપણા અધ્યાય 14 ની, કે એના અંદર ભગવાન કહે છે કે હવે હું તને સર્વ જ્ઞાનોમાં સર્વશ્રેષ્ઠ જ્ઞાન, કે જેને જાણીને બધા મુનિજનો પરમ સિદ્ધિ પામ્યા, તે વિશે ફરીથી કહીશ. કેમ અત્યારે આપણે પહેલા ચૈતન્ય મહાપ્રભુ વિશે વાત કરી? કારણ કે અત્યારે હવે આપણે આગળ જઈએ છીએ, ભક્તિ આપણે કેવી રીતે કરવાની છે, બરાબર. તો એ ભક્તિ આપણને કોણ પ્રેક્ટિકલી શીખવાડી ગયું એ આપણે એના માટે જાણવું ખૂબ જરૂરી છે. તો એ રીતે, અને ભગવદ ગીતામાં બધું જ ભગવાન શું કે છે? કૃષ્ણ પોતે કે ભક્તિ કરો અને મારા શરણે આવો, હે ને, તો તમે જન્મ મરણમાંથી છૂટી જશો. તો એના માટે હવે ભગવાન આ જે છે 14મું ચેપ્ટર ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. શું કે છે? ભગવાન પોતે આનું વર્ણન કરે છે કે જેટલા પણ મુનિજનો જે પરમ સિદ્ધિ પામ્યા છે ને, એ લોકોને આ વિશેનું જ્ઞાન હતું, હે ને. તો જો આ ચેપ્ટરનું જ્ઞાન આપણને થઈ જાય તો અત્યારે આપણા જેટલા પણ અનર્થ આપણે જે કરીએ છીએ, અને કામ, ક્રોધ, લોભ, મોહ, કે આપણને ઈચ્છા છે ભક્તિ કરવાની, ભગવાનની સેવા કરવાની ઈચ્છા છે પણ થઈ નથી શકતી, માળા કરવી છે પણ મન લાગતું નથી, ઘણી બધી આપણે ભૌતિક વસ્તુથી આપણે જકડાઈ રહીએ છીએ, પણ આપણી ઈચ્છા હોવા છતાં આપણે ત્યાંથી નીકળી નથી શકતા. એ શેના કારણે આવું થાય છે તે આપણે જોઈશું આગળ. તો શ્લોક બીજામાં ભગવાન કહે છે કે આ જ્ઞાનમાં સ્થિર થવાથી મનુષ્ય મારા જેવી દિવ્ય પ્રકૃતિ પ્રાપ્ત કરી શકે છે. આ પ્રમાણે સ્થિત થવાથી તે સર્જન સમયે જન્મ લેતો નથી કે પ્રલય કાળે વ્યથિત થતો નથી. અહીંયા ભગવાને એવું કીધું છે કે જો આ જ્ઞાન આપણે મળી જાય આપણને, તો એ કેવું થઈ જશે? મારા જેવી દિવ્ય પ્રકૃતિ. શું આપણે ભગવાન બની જઈશું? બોલો, ભગવાન જેવી દિવ્ય પ્રકૃતિ આપણે પામી લઈએ તો શું આપણે ભગવાન બની જઈશું? ના માતાજી, નહીં બનીએ. નહીં, ભગવાન આપણે તો બની નથી શકવાના. હા, હે ને. તો અહીંયા આગળ ત્રણ વસ્તુઓની વાત થઈ છે.
એક ગુણાતીત, ગુણાધીન અને ગુણાધીશ. બરાબર. તો જો આપણે આ જ્ઞાન મેળવી લઈશું ને તો આપણે કેવા થઈ જશું? ગુણાતીત. હે ને, કે ભગવાન પાસે આ બે વસ્તુ છે. ભગવાન કેવા છે? ગુણાતીત પણ છે અને ગુણાધીશ પણ છે. 3 ગુણો છે અને 3 ગુણોના અધીશ તરીકે, બરાબર, 3 ગુણોના સ્વામી તરીકે ભગવાન પોતે છે. અને ગુણાતીત મતલબ કે આ 3 ગુણોથી ઉપર છે. હે ને, આ 3 ગુણોનું નોલેજ છે અને એનાથી ઉપર છે, એટલે ગુણાતીત અવસ્થામાં, એટલે બંને અવસ્થામાં છે. તો જે વ્યક્તિ, જે મનુષ્ય આ જ્ઞાન પ્રાપ્ત કરે છે એ ક્યાં પહોંચે છે? ગુણાતીત અવસ્થામાં પહોંચે છે. ગુણાધીશ બનતા નથી. ગુણાધીશ તો એક જ છે. હે ને, તો આપણે જે શિવજી પોતે છે પણ કેવા છે? ગુણાતીત છે. તો અહીંયા ગાડી એવું કીધું છે કે દિવ્ય પ્રકૃતિને, મારા જેવી દિવ્ય પ્રકૃતિ, મતલબ કે ગુણાતીત ને અહીંયા ગાડી વાત કરી છે. આપણે એનાથી ઉપર ઉઠવાનું છે. હે કુંતી પુત્ર, એ સમજી લેવું જોઈએ કે સર્વ યોનિઓ આ ભૌતિક પ્રકૃતિમાં જન્મ દ્વારા શક્ય બનાવાય છે અને હું તેમનો બીજ પ્રદાન કરનાર પિતા છું. બરાબર. અહમ બીજ પ્રદ પિતા. અને તો આપણે અત્યારે ઘણા બધા લોકો એવું કે ને કે આપણે ક્યાંથી આગળ, આપણે કેટલી બધી વાર વાત કરી કે ભગવાન આપણા પિતા છે અને કૃષ્ણ આપણા પિતા છે, આપણે એમના બાળકો છે, આપણને બોલાવે છે. અહીંયા ભગવાન જાતે કે છે કે દરેકને બીજ પ્રદાન કરવા વાળો પિતા કોણ છે? હું પોતે છું. તો એ સમજી લેવું જોઈએ કે સર્વ યોનિઓ આ ભૌતિક પ્રકૃતિમાં જન્મ દ્વારા શક્ય બનાવાય છે. એને અહીંયા આગળ આપણા બધાનો શું છે? જન્મ થાય છે. અને જન્મ કોણ કરાવે છે? ભગવાન પોતે. બીજ પ્રદાન કોણ કરે છે? ભગવાન કરે છે. તો જો ભગવાન જ પોતે આપણને અહીંયા જન્મ આપતા હોય, એ જ આપણા પિતા હોય અને એ જ આ ગુણોના સ્વામી પણ હોય અને એ જ આ જ્ઞાન આપે છે કે તમે આ ગુણોની ઉપર કેવી રીતે ઉઠવાનું છે. તો શું આપણે ભગવાન દ્વારા વિકસિત કે સર્જન થયેલા છીએ? બોલો, આપણે ભગવાન દ્વારા વિકસિત કે સર્જન થયેલા છીએ? કોઈ નહીં? હા માતાજી. હા કે ના? હા હા હા. માતાજી. હા, આગળ તો જોઈએ. કીધું બીજ પ્રદ પિતા. હા. હા, ચલો. તો ભૌતિક પ્રકૃતિ 3 ગુણોની બનેલી છે. તે છે સત્વગુણ, રજોગુણ તથા તમોગુણ. જ્યારે સનાતન જીવ પ્રકૃતિના સંસર્ગમાં આવે છે ત્યારે તે મહાબાહુ અર્જુન તે આ ગુણોથી બદ્ધ થઈ જાય છે. આપણે જ્યારે પણ જન્મ લઈને અહીંયા ગાડી આ ભૌતિક પ્રકૃતિ, જે દુનિયામાં જ્યારે આવીએ છીએ, બ્રહ્માંડના અંદર આપણો જન્મ થાય છે, ત્યારે શું થાય છે કે આ જે આખું જે ભૌતિક પ્રકૃતિ છે એના ઉપર કોનું રાજ ચાલે છે અત્યારે? માયાદેવી. બરાબર. માયાદેવી દ્વારા એ લોકો બધા મેનેજ થાય છે. તો આપણે જ્યારે અહીંયા આવીએ છીએ ત્યારે એમના સંસર્ગમાં આવીએ છીએ આપણે, અને શું થઈએ છીએ? આ 3 ગુણોથી બદ્ધ થઈ જાય છે. એક સાદા સિમ્પલ એક્ઝામ્પલ તરીકે આપણે લઈએ તો આપણે કોઈ બીજી કન્ટ્રીમાં જઈએ, બરાબર, તો આપણા ઇન્ડિયાના જે નિયમો છે એ આપણા ઇન્ડિયામાં અલગ છે અને જે બીજી કન્ટ્રીમાં આપણે જઈએ છીએ ત્યાં અલગ છે. હવે ત્યાં આગળ એઝ ફોર એક્ઝામ્પલ આપણે ગલ્ફ કન્ટ્રીમાં જઈએ, દુબઈમાં જઈએ, તો ત્યાં આગળ ટ્રાફિકના રૂલ્સ બહુ જ સારા છે, બહુ સ્ટ્રિક્ટ છે. હા ને, અને આપણે ઇન્ડિયામાં કેવા છે એ આપણને ખબર જ છે. તો આપણે જ્યારે ત્યાં જઈએ છીએ તો શું આપણે જેવું ડ્રાઇવિંગ અહીંયા ઇન્ડિયામાં કરીએ છીએ એવું આપણે ત્યાં કરી શકીએ? બોલો. બિલકુલ ના નહીં કરી માતાજી. શકાય. બરાબર. કેમ? કારણ કે આપણે ત્યાં ગયા તો ત્યાંના જે કંઈ પણ નિયમ કાનૂન છે આપણા ઉપર લાગી ગયા. એવું આપણે કહી ના શકીએ કે હું તો ઇન્ડિયાનો છું એટલે મારા ઉપર આ તમારી કન્ટ્રીના કોઈ નિયમો મારા ઉપર લાગુ પડતા નથી. આપણે એવું કઈ કશું કહી ના શકીએ, હે ને, કારણ કે આપણે જેવા એમની કન્ટ્રીમાં ગયા મતલબ કે એમના જેટલા પણ નિયમો છે એ આપણા ઉપર લાગુ પડી જાય છે. તો અહીંયા ગાડી એવું જ કહે છે કે જ્યારે, બરાબર, આપણે જે જીવ જે છે જ્યારે પણ ભૌતિક પ્રકૃતિના સંસર્ગમાં આવે છે, આ દુનિયામાં જન્મ લે છે, ત્યારે શું થાય છે? તે આ 3 ગુણોથી બદ્ધ થઈ જાય છે. ઓટોમેટિક આ 3 ગુણોથી બદ્ધ થઈ જાય છે. અને 3 ગુણ કયા કયા છે? સત્વગુણ, રજોગુણ અને તમોગુણ. આગળ એના વિશે પણ આપણે ડિટેલમાં જોઈશું. તો સત્વગુણમાં વ્યક્તિના ગુણો શું છે જોઈએ. તો હે નિષ્પાપ, અહીં આગળ ભગવાને પહેલા જ શું કહી દીધું છે? અર્જુનને નિષ્પાપ. બરાબર. અહીંયા જોઈશું આગળ શું કે છે કે સત્વગુણ અન્ય ગુણો કરતા અધિક શુદ્ધ હોવાથી પ્રકાશ આપનારો અને મનુષ્યને સર્વ પાપ કર્મોથી મુક્ત કરનારો છે. જે મનુષ્યો આ ગુણમાં અવસ્થિત હોય છે તેઓ સુખ તથા જ્ઞાનના ભાવથી બદ્ધ થઈ જાય છે. શું છે? મનુષ્યએ સર્વ પાપ કર્મોથી મુક્ત કરનારો છે. હવે જેની પાસે જેને પાપ કર્યા હોય તે પાપ મુક્ત
થશે ને, પણ અહીંયા આગળ ભગવાને અર્જુનને શું કીધું છે? નિષ્પાપ. મતલબ કે એ પાપ મતલબ કે એ પાપ એના માટે તો આ છે જ નહીં. ભગવાન કોની માટે કહી રહ્યા છે? આપણી માટે, હે ને? તો એ આપણે અહીંયા ખૂબ સમજવું જોઈએ કે સત્વગુણ અને અન્ય ગુણો કરતા પણ અધિક શુદ્ધ હોય છે. કે જે સત્વગુણ છે એ તમોગુણ અને રજોગુણ કરતા કેવો છે? શુદ્ધ છે. અને કેવો છે? પાપ કર્મોથી મુક્તિ આપનારો છે. હવે મનુષ્ય આ ગુણમાં અવસ્થિત હોય છે તેઓ સુખ તથા જ્ઞાનના ભાવથી બદ્ધ થઈ જાય છે. જેમ કે આપણે જોઈએ કે કોઈ સતોગુણી વ્યક્તિ છે અને પોતાને એવું થાય કે આ કેવા ગરીબ વ્યક્તિઓ છે, મારે એને દાન કરવું છે, તો એ દાન કરે છે. બરાબર? કોઈકને ભણવામાં સહાય કરે છે, કોઈકને કંઈક સારી મતલબ કઈ બી ડોનેશન કરે છે, બ્લડ ડોનેટ કરે છે, એવું કંઈ પણ કરે છે. અને પછી શું થાય છે? અલ્ટિમેટલી એને એવું થાય છે કે મેં આ કામ કર્યું છે. બરાબર? તો એ વસ્તુનો એનો શું થઈ જાય છે? પોતાને અહંકાર આવે છે. એ અહંકારના અંદર પાછું પોતાને એ જ વસ્તુથી એને ખુશી પણ મળે છે. તો એ વસ્તુ એ કરતો પણ જશે અને શું કરશે? એને જ્ઞાન, કારણ કે એને જ્ઞાન છે કે આવું કરવાથી સારું થશે, મને સારું ફીલ થાય છે. બરાબર? તો એ શું કરશે કે એ વસ્તુ કરતો જશે. તો આનાથી પણ શું થાય છે? બદ્ધ થઈ જાય છે. એનાથી સુખી તથા જ્ઞાન, એને જે જ્ઞાન છે કે મારે આ જે ગરીબ વ્યક્તિ છે મારે આ સારા કર્મ કરવાના છે, તો એના વિશેનું એને જ્ઞાન છે. બરાબર? એટલા માટે એ કરે છે કે મારે મારી પાસે જેટલા પણ જે કઈ પણ લક્ષ્મી આવે છે એનું મારે આ બીજા જે ગરીબ છે એ લોકો પાસે નથી, તો મારે એ લોકોને દાન કરવા જેવું છે. તો એ લોકો એને કરે છે, એનું જ્ઞાન છે. બરાબર? અને શું છે? એને એ વસ્તુ કરે છે તો એનાથી એ સુખની પ્રાપ્તિ, સુખની અનુભૂતિ કરે છે. તો આ બંને વસ્તુથી એ પાછા શું થઈ જાય છે? બદ્ધ થઈ જાય છે. એટલે ભગવાન અહીંયા આગળ શું કે છે કે આનાથી પણ સતોગુણ છે એનાથી પણ બદ્ધ થવાય છે. અને આગળ જોઈશું કે સતોગુણમાં જે વ્યક્તિ હોય એનું ગંતવ્ય શું હોય છે, એ લોકો ક્યાં એ લોકો જન્મ પામે છે. તો રજોગુણમાં વ્યક્તિના ગુણો શું હોય છે? અત્યારે આપણે જોયું સતોગુણમાં અંદર. હવે રજોગુણમાં કેવું હોય છે? તો હે કુંતી પુત્ર, રજોગુણી ઉત્પત્તિ અમર્યાદિત ઈચ્છાઓ તથા તૃષ્ણાને કારણે થાય છે અને આથી જ દેહધારી જીવ સકામ કર્મથી બદ્ધ થઈ જાય છે. બરાબર? અહીંયા આગળ ભગવાને અર્જુનને શું કીધું છે? કુંતી પુત્ર, હે ને? કુંતી મહારાણીની આપણે પ્રાર્થનાઓ જોઈએ તો કુંતી મહારાણી શું માંગે છે? ભગવાન પાસે દુઃખ માંગે છે, હે ને? અને આપણે જોઈએ કે અહીંયા આગળ જે કુંતી પુત્ર કીધું છે તો જે રાજાઓને એમ આવે, આમ જો એ કુરુવંશી કહેતા તો જે રાજાઓ છે મોસ્ટલી શેમાં આવે? રજોગુણમાં હોય છે. પણ અહીંયા આગળ કુંતી પુત્ર કીધું છે, હે ને? તો એ રજોમાં પણ નથી. એ ભગવાનને ભક્ત છે. કુંતી શું છે? ભગવાનની ભક્ત છે, ખૂબ મોટી ભક્ત છે. એટલે અહીંયા આગળ ભગવાનને એને શું કીધું છે? કુંતી પુત્ર. તો મતલબ કે ભક્ત. તો રજોગુણી ઉત્પત્તિ અમર્યાદિત ઈચ્છાઓ તથા તૃષ્ણાને કારણે થાય છે. હજી લઈ લઉં, મારી પાસે આ ખાવાનું છે તો હજી હું ખાવાનું લઈ લઉં, હું આટલું કમાઉં છું તો એનાથી વધારે હું કઈ રીતે કમાઈ શકું, મારી પાસે આટલું બેંક બેલેન્સ છે એનાથી વધારે સિક્યોર કેવી રીતે કરી શકું, મારું લાઈફ આવી છે, મેં મારી લાઈફમાં વધારે કઈ રીતે સારું કરી શકું, હું મારા બાળકોને આનાથી વધારે બેટર લાઈફ કેવી રીતે આપી શકું, એ લોકો માટે હું કઈ સુવિધાઓ વધારામાં વધારે કરી શકું. તો આના કારણે શું કરે છે? પોતાની ફેમિલી માટે, પોતાના માટે એ શું કરે છે? વધારે ને વધારે સુખની પ્રાપ્તિ માટે. બરાબર? કે એની ઈચ્છાઓ જે છે, ઈચ્છાઓ પૂરી થતી નથી એની, તો એ ઈચ્છાઓને પૂરી કરવા માટે શું કર્યા કરશે? કામ જ કર્યા કરશે. બરાબર? તો એટલે શું થાય છે? એની ઈચ્છાઓ તથા તૃણાને કારણે આથી જ દેહધારી જીવ સકામ કર્મથી બદ્ધ થઈ જાય છે. સકામ કર્મ એટલે કે આપણા જે નિયત કર્મ છે એ કર્યા જ કરે છે, હે ને? એનાથી શું થઈ જાય છે? એટલે આ પણ બદ્ધ થઈ જાય છે. રજોગુણી વ્યક્તિ પણ બદ્ધ થઈ જાય છે. પછી તમોગુણ એ કેવો છે? અજ્ઞાનતાની સ્થિતિમાં વ્યક્તિના ગુણો કેવા હોય છે એ પણ જોઈએ. તો હે ભરત પુત્ર, બરાબર, એમ જાણી લે કે અજ્ઞાનથી ઉત્પન્ન થતો તમો ગુણ સર્વ દેહધારી જીવોનો મોહ છે. આ ગુણના પરિણામો ઉન્માદ, આળસ તથા નિદ્રા હોય છે કે જે બદ્ધ જીવને બાંધે છે. તો અહીંયા આપણને એવું થાય, આજે તો રવિવાર મતલબ કે તમોગુણી જ દિવસ, હે ને? આપણને એટલી બધી આળસ આવે, ક્લાસમાં જતા આળસ આવે, સવારમાં ઉઠતા આળસ આવે. અત્યારની આજકાલની જે જનરેશન છે એ લોકોના તો ઇવન સ્ટેટસ અને સ્ટોરીઝ પણ આપણે જોઈએ ને તો ઘણા બધા મતલબ કે જે ન કરવાના કામ છે ને એના ઉપર પણ એ લોકો ગર્વ અનુભવે છે કે આટલું વહેલું કોણ ઉઠે, મમ્મી મને આટલા વાગે ઉઠાડતા ના, હે ને? હું તો આટલા જ વાગે ઉઠું છું. પછી આપણે શિયાળાના ઘણા બધા મીમ્સ ને એવું જોતા હોઈએ છીએ કે અઠવાડિયામાં એક જ વાર નાહવાનું છે, બીજા બધા દિવસ નાહવાનું નથી. તો આ બધી વસ્તુઓ કેવી છે? આળસ છે, ઉન્માદ છે, હે ને? વધારે પડતું ઊંઘ, આ બધી વસ્તુ કેવી છે? તમોગુણી છે, અજ્ઞાનથી છે. એ જે છે એની બુદ્ધિ જે છે કેવી છે? અજ્ઞાનથી ઢંકાઈ જાય છે આખી. એને ખબર જ નથી કે આપણે કરવાનું શું છે, અજ્ઞાન છે સાવ. તો એટલે શું થાય છે?
એનાથી બદ્ધ થઈ જાય છે. બદ્ધ જીવને શું કરે છે? આ બાંધે છે. તો હે ભરતપુત્ર, સત્વગુણ મનુષ્યને સુખથી બાંધે છે, રજોગુણ સકામ કર્મથી બાંધે છે અને તમોગુણ મનુષ્યના જ્ઞાનને ઢાંકીને તેને પ્રમાદથી બાંધે છે. સતોગુણ ભગવાને કીધું કે સર્વશ્રેષ્ઠ છે, બધા ગુણોથી સાચો છે, બરાબર. પછી પાપ કર્મોથી એને મુક્ત કરે છે. તેમ છતાં શું છે? સુખથી એને બાંધે છે. એ શું કરે છે? સુખ અને એના જ્ઞાનથી એને બદ્ધ કરે છે. રજોગુણ કેવું છે? એને સકામ કર્મથી એને બદ્ધ કરે છે અને તમો ગુણ છે એને અજ્ઞાનથી બદ્ધ કરે છે. એટલે ભગવદ્ ગીતા આપણને શું કે છે? શ્રીલ પ્રભુપાદ આપણને શું કહેવા માંગે છે? કે ભગવાન એવું કહેવા માંગે છે કે આપણે આ 3 ગુણોથી ઉપર ઉઠવાનું છે. જોઈએ આપણે, કારણ કે આપણે બદ્ધ થઈને પાછું અહીંયા આવવાનું નથી. કારણ કે એ લોકોનું ગંતવ્ય શું થાય છે? એ લોકોનું શું થાય? તો જે લોકો સતોગુણી કાર્ય કરે છે એ લોકો ઉપરના લોકને પામે છે. જે લોકો રજોગુણી છે પૃથ્વી લોકમાં, મનુષ્ય લોકમાં પાછા આવે છે કર્મો કરવા માટે. અને જે પેલા જે તમોગુણી છે એ લોકોનું જે જીવન છે કેવું થાય છે? નીચલી યોનિમાં જાય છે, નીચલા સ્તરે. આગળ જોઈશું આપણે થોડું ડિટેલમાં. તો હે ભરત પુત્ર, કોઈ વાર સત્વગુણ, રજોગુણ તથા તમોગુણને પરાસ્ત કરીને મુખ્ય બની જાય છે. તો કોઈક વખત રજોગુણ સત્વ, ક્યારેક આપણને થાય કે હું તો સતોગુણી છું, હું ક્યારેક એવું થાય કે હું તમોગુણી છું, ક્યારેક એવું થાય કે હું રજોગુણી છું. તો કેવી રીતે થાય છે? તો એવું નથી કે એ કન્ટિન્યુ એક જ ગુણ કોઈ પણ એક વ્યક્તિમાં રહે છે, બરાબર. કે સતોગુણી છે તો સવારથી સાંજ સુધી સતોગુણી, આખું જીવન એનું સતોગુણી, એવું નથી હોતું. દિવસના અંદર ઘણી બધી વાર સતોગુણ છે એ કેવું હોય છે? પહેલા 2 તમોગુણ અને જે રજોગુણ છે એનાથી ઉપર થઈ જાય છે. ક્યારેક રજોગુણ ઉપર થઈ જાય છે, ક્યારેક તમોગુણ ઉપર થઈ જાય છે. એ આપણને કેવી રીતે ખબર પડે? તો આપણને જયારે 8 વાગ્યાનો ક્લાસ છે અને આપણે ક્લાસમાં જવાનું છે, મતલબ અત્યારે આપણે બધા સતોગુણમાં છે, બરાબર. પછી ક્યારેક આપણને બહુ આળસ આવે છે, બહુ વધારે પડતું કંઈક ખાવાની ઈચ્છા થાય છે, કે પછી શું કહેવાય, મારે આ કામ છે, મારે આમ છે, મારે તેમ છે, એ બધું જયારે કરે છે ત્યારે રજોગુણ આપણો વધારે છે. જયારે આપણને ખૂબ ઊંઘ આવે છે, આ 3-4 આપણે 8 કલાક ઊંઘી લીધું છે, 6 કલાક ઊંઘી લીધું છે, તેમ છતાં આપણને ઊંઘ આવે છે, તો એ શું છે? કઈ કામ કરવામાં ઈચ્છા નથી થતી, આળસ આવે છે, ત્યારે આપણને એ વખતે કયા ગુણનું પ્રાધાન્ય હોય છે? તમો ગુણનું. તો આ 3 ગુણો છે એ હંમેશા એકબીજાની સાથે હરીફાઈમાં લાગેલા રહે છે. આવી રીતે તો મન જે છે એ મનને આ 3 ગુણો હંમેશા ખેંચતાણ એ લોકોની ચાલ્યા કરે છે. તો શરીર જ્યારે શરીરના સર્વે દ્વાર જ્ઞાનના પ્રકાશથી પ્રકાશિત થઈ જાય છે ત્યારે જ સત્વગુણના વ્યક્ત થવાનો અનુભવ કરી શકાય છે. તો આપણા શરીરના જે 9 દ્વાર છે, બરાબર, 2 આંખ, 2 કાન, 2 નાક, 1 મોઢું, 1 ગુદા અને 1 જનેન્દ્રિય, એમ ટોટલ આપણા 9 દ્વાર છે. તો આ 9 દ્વાર જ્યારે જ્ઞાનના પ્રકાશથી પ્રકાશિત થઈ જાય છે અને ત્યારે જ સત્વગુણના વ્યક્ત થવાનો અનુભવ કરી શકાય છે. જ્યારે આપણે સત્વગુણી હોઈએ અત્યારે આપણને અનુભવ થાય એ વસ્તુનો, એમ સારું ફીલ થાય, અને ત્યારે સત્વગુણ એના અંદર પ્રાધાન્ય હોય છે. હે ભરત શ્રેષ્ઠ, જ્યારે રજોગુણમાં વધારો થઈ જાય છે ત્યારે અત્યંત આસક્તિ, સકામ કર્મ, ઉગ્ર ઉદમ, અનિયંત્રિત ઈચ્છા તથા લાલસાના લક્ષણો પ્રગટ થાય છે. પિક્ચરમાં જોવાય છે ને, બરાબર. હજી કેટલું ભેગું કરી લઉં, અને સકામ કર્મ, હજી કામ કરી લઉં, હજી થોડાક ઓવર ટાઈમ કરી લઉં તો મારા શું કહેવાય, જે સેલેરી છે મારી વધારે આવશે. હજી થોડુંક વધારે 4 બિઝનેસ કરતા હોય તો હજી થોડાક રજાના દિવસે પણ કરી લઈએ તો વધારે પડતું મારા ત્યાં આગળ બેલેન્સ આવશે, વધારે થોડી ઇન્કમ થશે. અને તો એ જે કંઈ પણ છે એ શું છે? સકામ કર્મના અંદર બાંધે છે, રજોગુણ છે. હરે કૃષ્ણ. મ્યુટ કરજો પ્રભુજી. પછી કે છે ભગવાન કે હે કુરુપુત્ર, જ્યારે તમો ગુણમાં વૃદ્ધિ થઈ જાય છે ત્યારે અંધકાર, જડતા, ઉન્માદ અને મોહ વ્યક્ત થાય છે. આવા વ્યક્તિઓ આપણને ક્યાં જોવા મળે છે? ચાલો, આવા વ્યક્તિઓ આપણે અવારનવાર જોઈએ છે અને ખૂબ અહીંયા પિક્ચરમાં આપણને જોવાઈ રહ્યું છે. આજકાલ તો ખૂબ વધી રહ્યું છે એડિક્શન, બરાબર. એડિક્શન અહીંયા લખેલું છે, એડિક્શન કેટલું બધું, ડ્રગ્સ નું એડિક્શન, જે તમાકુ ટોબેકો નું એડિક્શન છે, દારૂનું સેવન છે. અને અહીંયા આગળ આ વ્યક્તિ બતાવ્યો છે એ પણ કેવો છે? યંગ છે. તો અત્યારની જે જનરેશન છે એ બધી મોસ્ટલી એ લોકોના ઉપર પ્રાધાન્ય કયા ગુણનું છે? તમો ગુણનું પ્રાધાન્ય વધારે છે. એમને મજા આવે છે આ બધી વસ્તુમાં, ઊંઘવામાં મજા આવે છે, આળસ કરવામાં મજા આવે છે, હે ને, આ બધી એડિક્શન કરવામાં મજા આવે છે,
ન કરવાના કામ કરવામાં મજા આવે છે, એટલે મોસ્ટલી એ લોકો કેવા છે, તમોગુણમાં છે. તો જ્યારે તમોગુણમાં વૃદ્ધિ થઈ જાય છે ત્યારે અંધકાર, જડતા, ઉન્માદ અને મોહ વ્યક્ત થાય છે. અને પછી લાસ્ટમાં એ લોકો શું થાય છે, એમને ડિપ્રેશન આવે છે. ડિપ્રેશનમાં ફરીથી પાછું એનું એ જ રિપીટ થાય છે. ડિપ્રેશનને દૂર કરવા માટે ફરીથી એ લોકો આ જ રસ્તો અપનાવે છે અને પાછા એનાથી ડિપ્રેશનમાં આવે છે. તો આ વિશિયસ જે સાયકલ છે એ ચાલ્યા કરે છે. એટલે પછી જ્યારે એમનો ડેથ થાય છે ત્યારે એમની ઈચ્છાઓ પણ એમાં ને એમાં જ હોય છે. પછી એ રીતે જ એ લોકોનું છેલ્લે એમને બર્થ થતો હોય છે. નેક્સ્ટ, તો આ ગુણોમાં લોકો ક્યાં જશે? હે ને, સત્વગુણ, રજસ ગુણ અને તમસ ગુણ, તેઓ મૃત્યુ પછી ક્યાં જાય છે? તો એ આપણે જોઈએ આગળ. તો જ્યારે કોઈ મનુષ્ય સત્વગુણમાં મૃત્યુ પામે છે ત્યારે તેને મહર્ષિઓના ઉચ્ચતર વિશુદ્ધ લોકોની પ્રાપ્તિ થાય છે. તો આપણે પેલા દિવસે ગોલોક ચાર્ટ ભણ્યા એ પ્રમાણે એ લોકોને કેવું ઉચ્ચતર, કે ત્યાં આગળ જઈ ને એ લોકો ભક્તિ ભાવ ને એવું બધું કરી શકે છે, બરાબર. મહર્ષિઓના લોકમાં જે બ્રહ્માનું જે લોક છે ત્યાં સુધી, હજી આગળના ચેપ્ટર્સમાં આપણે આવશે, બ્રહ્માનું લોક છે ત્યાં સુધી, અને ત્યાં સુધી એ લોકોને જન્મ પ્રાપ્ત થાય છે. સ્વર્ગલોક છે, સ્વર્ગલોક પ્રાપ્ત થાય છે. તો એ સ્વર્ગલોક પ્રાપ્ત થાય છે. સ્વર્ગ શું છે? આપણું અલ્ટિમેટ બેંક બેલેન્સ પૂરું કરવાનું એક જગ્યા છે, બરાબર. અહીંયા ગાડી આપણે જેટલા સતોગુણના અંદર જેટલા પણ સારા સારા કર્મ કર્યા છે એ બધા જ આપણે ક્યાં જઈને ભોગવવાના છે? સ્વર્ગમાં. સ્વર્ગમાં જેવા આપણા આ જેટલા સારા કર્મ કરેલા છે એ બધા પાપ કર્મ પૂરા થશે, બેલેન્સ પૂરા થશે એટલે પાછા આપણે ક્યાં આવી જઈશું? નીચે પાછા આવી જઈશું, ફરીથી આપણો જન્મ થશે, હે ને. તો એ માટે સતોગુણ પણ આપણને બદ્ધ કરે છે, જન્મ અને મૃત્યુના ચક્કરમાંથી આપણને બચાવી શકતો નથી. પછી રજોગુણમાં મૃત્યુ પામનાર મનુષ્ય સકામ કર્મ કરનારાઓમાં જન્મે છે અને તમો ગુણમાં મરનાર મનુષ્ય પશુઓનીમાં જન્મ ગ્રહણ કરે છે. યસ પ્રભુજી, આપનું સચિન પ્રભુજી. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ પ્રભુજી. હું પૂછું હતું કે આપ જે સ્વર્ગમાં જે સારા કર્મ કરીને સ્વર્ગમાં જાય છે પછી રિટર્ન આવે છે, પછી કયા આવે છે? રિટર્ન ક્યાં આવે છે? હા, પછી એટલે મનુષ્ય બને છે કે પ્રભુજી, જો રિટર્ન મતલબ કે આપણું જે નેક્સ્ટ બર્થ જે પણ થાય છે ને, જેમ કે આપણે સતોગુણમાં છે, બરાબર, ત્યાં આગળ આપણું પૂરું થઈ ગયું છે, તો એ વખતે એની જે કાંઈ પણ ઈચ્છા છે, આપણા આગળના જન્મોના કર્મ અને અત્યારની જે ડેથ વખતે આપણી જે ઈચ્છા છે એ બંને સાથે મળીને આપણને નેક્સ્ટ બર્થ પ્રાપ્ત થાય છે. તો એના ઉપર ડિપેન્ડ કરે કે નેક્સ્ટ બર્થ એનો ક્યાં થશે. તો રજોગુણમાં મૃત્યુ પામનાર મનુષ્ય સકામ કર્મ કરનારાઓમાં જન્મે છે અને તમોગુણમાં મરનાર મનુષ્ય પશુઓનીમાં જન્મ ગ્રહણ કરે છે. તો રજોગુણ હોય એ લોકો ક્યાં પૃથ્વી ઉપર પાછા આવે છે, સકામ કર્મ ફરીથી કરે છે, બરાબર. અને તમોગુણી વ્યક્તિ જે છે કેવા જાય છે? નીચલા પશુઓનીમાં જન્મ ગ્રહણ કરે છે. અહીંયા જુઓ તો આ સ્ત્રી છે, એને પોતાનું શરીર દેખાડવાનો ખૂબ શોખ છે, ને કપડા ટૂંકા પહેરવાનો, તો પછી એને નેક્સ્ટ બર્થ શેમાં મળશે? વૃક્ષની યોનિમાં મળશે, હે ને. પછી આને જો ઊંઘવાનો બહુ શોખ છે તો એને પછી શું થશે? આ ભાલુ જે છે આખો દિવસ ઊંઘ્યા જ કરે છે, એના અંદર એનો બર્થ થશે. આને બધું આવું બધું ખાવાની બહુ ઈચ્છા થાય છે, ગંદુ ગંદુ, તો નેક્સ્ટ પછી ડુક્કર, ખબર છે ને કેવું ખાય છે, હે ને. તો એ રીતે એનું આગળ બર્થ થશે, એનું ગંતવ્ય એ રીતે થશે. પછી હરી બોલ. લલિત કુમાર પ્રભુજી, આપનું માઇક મ્યુટ કરશો? થેન્ક યુ પ્રભુજી. તો આગળ શું કે છે ભગવાન? કે પુણ્ય કર્મનું ફળ શુદ્ધ હોય છે અને તેને સાત્વિક ગુણમય કહે છે, પરંતુ રજોગુણમાં રહેલું કર્મ દુઃખમાં પરિણમે છે અને તમોગુણમાં કરેલા કર્મ કેવા છે? મૂર્ખામીમાં પરિણમે છે. સતોગુણમાં જે કામ કરીએ છીએ એ કહેવાય છે સાત્વિક ગુણ છે, બરાબર. અને જે રજોગુણમાં કરેલું છે એ કેવું છે? દુઃખ આપે છે. આપણી આસક્તિઓ એટલી બધી વધી જાય છે, પરિવાર પ્રત્યેની આસક્તિ, કામ પ્રત્યેની આસક્તિ, એટલે શું કરે છે? મોહ પેદા કરે છે, બરાબર. તો એ આસક્તિથી આપણને છેલ્લે શું મળે છે? દુઃખ મળે છે. મેં આના માટે આટલું બધું કર્યું, મારા માટે કઈ જ ના કર્યું, એટલે છેલ્લે શું થાય છે? દુઃખ મળે છે. આટલો બધો સમય બીજી વસ્તુમાં આપ્યો પણ પોતાના માટે કોઈ સમય જ ના આપ્યો, એટલે છેલ્લે શું? દુઃખમાં પરિણમે છે. અને જે તમોગુણમાં છે એ લોકો તો સાવ મૂર્ખ છે, તો અજ્ઞાનથી ઢંકાઈ ગયેલા છે, એટલા માટે એ લોકો કેવા છે? મૂર્ખ છે. તો આપણે જોઈએ કે સત્વગુણથી વાસ્તવિક જ્ઞાનનો વિકાસ થાય છે, રજોગુણથી લોભ ઉત્પન્ન થાય છે અને તમોગુણમાંથી પ્રમાદ, મોહ તથા અજ્ઞાન ઉત્પન્ન થાય છે. જો સતોગુણમાં હોય, જો આ એક જ વ્યક્તિ છે, બરાબર, આપણે કીધું ને આગળ કે ચેન્જ થયા કરે છે, આ સતોગુણી વ્યક્તિ છે, અને તો આ કેટલું સરસ દેખાય છે. આ
કેવો છે રજોગુણી છે અને આ કેવો છે તમોગુણી. એક જ વ્યક્તિ છે પણ આપણને એના 3 પિક્ચર આપણને જોવાય છે. એવી જ રીતે આપણી અંદર પણ આ 3 ગુણો છે એ વારંવાર ચેન્જ થયા કરે છે. પહેલું જે સ્થાન છે, પહેલા નંબરનું સ્થાન છે, 3 ગુણોમાંથી વારાફરતી બદલાયા કરે છે. તો સતોગુણમાં હોય છે જે વ્યક્તિ, એના અંદર શું થાય છે, જ્ઞાનનો વિકાસ થાય છે. તો આપણી પાસે જેટલા પણ સાયન્ટિસ્ટો છે અને તત્વજ્ઞાનીઓ છે એ બધા કેવા છે, જ્ઞાનીઓ છે. તો એ સતોગુણમાં છે, બરાબર. કે એ લોકો, એમને ખબર હોય છે બધું, નોલેજ હોય છે બધું, પણ એ લોકો કેવા છે કે ભગવાન, મતલબ કે આપણે જે અહીંયા જે ભગવદ્ ગીતા આપણને જે શીખવાડે છે કે ભક્તિ કરવાની છે, લોકો ભક્તિ નથી, પણ આ જ બધું છે અમારા માટે, હે ને, કે આ જ ભગવાન છે, સારા કર્મ એ જ ભગવાન છે. ઘણા બધા અત્યારે આપણે જોઈએ છે ને સોશિયલ મીડિયા પર પણ છે, ઘણા બધા એવા વ્યક્તિઓ છે, ઇવન યંગ લોકો છે કે જે લોકો ઘણા બધા એવા દુખી અને પેલા લોકો છે એ લોકોને હેલ્પ કરે છે, ઘર બનાવી આપે છે, યાત્રાઓ કરાવે છે, એટલે ઘણા બધા લોકોને આપણે જોતા હોઈશું, પણ એ લોકો ભક્તિનો કોઈ પ્રચાર કરતા નથી. તો એ કેવા છે, એને જ્ઞાન છે કે મારે આવું કરવું જોઈએ, તો એનાથી શું થાય છે, જ્ઞાનનો વિકાસ થાય છે. રજોગુણી જે છે એનામાંથી શું થાય છે, લોભ ઉત્પન્ન થાય છે, હજી વધારે ઈચ્છા એની ક્યારેય પૂરી થતી નથી, ઇન્દ્રિય તૃપ્તિ થતી જ નથી. અને તમોગુણમાંથી શું થાય છે, પ્રમાદ, મોહ તથા અજ્ઞાન. ડિપ્રેશનમાં જ આવે છે છેલ્લે. આ જો આપણે સતોગુણ, રજોગુણ અને તમોગુણ. તો સત્વગુણી મનુષ્યો ક્રમશઃ ઉપર ઉચ્ચતર લોકમાં જાય છે, રજોગુણી માણસો પૃથ્વી લોકમાં રહે છે, અને ઘૃણાજનક તમોગુણમાં હોય છે તેઓ નીચેની નરક લોકમાં જાય છે, બરાબર. ઘણા બધા આપણને જયારે આ વાળું જ્ઞાન એટલું બધું નથી હોતું ત્યારે ઘણા કહે છે કે સારા કર્મો કરો તો સ્વર્ગમાં જશો, અને નહીં તો કેવા નરકમાં જશે. તો બધાને, મતલબ કે અત્યારે પણ જે આપણી આજુબાજુ આપણે જોઈએ છે તો બધાને ખાલી આ 2 જ ફંડા એમને ક્લિયર છે કે એક સારા કર્મ કરો તો સ્વર્ગ મળશે, ખરાબ કર્મ કરીશું તો નર્ક મળશે. એનાથી વિશેષ એ લોકોને ખબર જ નથી, બરાબર. તો સતોગુણ કરવાથી આપણે શું થાય છે, એ લોકોને એવું કે સારા કર્મ મતલબ સતોગુણ, તો એની વચ્ચેનું પણ છે, હને. તો આ 3 વસ્તુ શું છે, વ્યક્તિને બાંધે છે. એનો જન્મ અને મૃત્યુમાંથી જે છે ને, કે આપણું જન્મ, મરણ અને વ્યાધિનું જે ચક્ર જે છે એમાંથી એ દૂર કરતું નથી. તો અહીંયા આપણે જોઈએ તો આ કેવું છે, આ અપર લોક છે, બરાબર. આ ઉપરનું લોક છે, બરાબર. પછી આ ભૂલોક અર્થ છે, આ વચ્ચેનું લોક છે, જે સતોગુણી કામ કરે છે, સતોગુણમાં હોય છે, અને અહીંયા સુધીના આ વાળા જે લોક છે એમાં પ્રાપ્તિ થાય છે. જે રજોગુણી છે એ લોકો અહીંયા વચ્ચે, અને જે તમોગુણી છે આ જે છે, બરાબર, અતલ, વિતલ ને આ બધા નરક, નીચલી યોનિના અંદર એ લોકોને જે છે જન્મ પ્રાપ્ત થાય છે. આ એક બ્રહ્માંડ ની અંદર જ છે. અને આપણા ભગવાન જે છે, ભગવાન ક્યારે છે, છેક આની ઉપર છેક ઉપર, બરાબર. આપણે પેલા દિવસે જોયું હતું ગોલોક ચાર્ટમાં. તો ખાલી એક બ્રહ્માંડ છે, બ્રહ્માંડનો આપણને એક ભાગ બતાવ્યો છે. આવા કેટલા બધા અસંખ્ય બ્રહ્માંડો છે. તો આપણે તો ભગવાન પાસે જવાનું છે, ભગવાનના ચરણોમાં, આ બધાથી અલગ થઈને. તો શું હું આ સ્થિતિઓને પાર કરી શકું? બોલો. આ 3 લોક આપણે જોયા, 3 આપણે ગુણ જોયા, અહીંયા આવીને આપણે એનાથી બદ્ધ થઈ જ જઈએ છે, બરાબર. દુબઈમાં જઈને મને ત્યાંના નિયમો લાગુ પડી જ જાય છે, પરંતુ હું શું એવું બની શકે કે આનાથી પણ ઉપર હું કંઈ કરી શકું? બોલો, આને પાર કરી શકાય? હા માતાજી, કરી શકાય. શુદ્ધ હા, સત્વમાં જઈને. બરાબર. શુદ્ધ સતોગુણના અંદર. તો જ્યારે કોઈ મનુષ્ય સારી રીતે જાણી લે છે કે સર્વ કાર્યોમાં પ્રકૃતિના 3 ગુણો સિવાય અન્ય કોઈ કરતા નથી, તથા તે પરમેશ્વરને જાણી લે છે કે જેઓ આ 3 ગુણોથી પર છે, ત્યારે તે મારા દિવ્ય સ્વભાવને પ્રાપ્ત કરે છે, બરાબર. કેવી રીતે? કે જ્યારે આપણને આનું જ્ઞાન થઈ જાય કે આપણે જ્યાં રહીએ છીએ એ ભૌતિક જે દુનિયા છે, બરાબર, એ ભૌતિક પ્રકૃતિથી ગ્રસ્ત આપણે 3 ગુણોના અંદર માયાદેવીના અંડરમાં છીએ, અને માયાદેવીનું કંટ્રોલર કોણ છે? ભગવાન કૃષ્ણ પોતે છે, બરાબર. તો જ્યારે આપણને આ વિશેનું જ્ઞાન થઈ જાય છે 3 ગુણોનું, કે હું સતોગુણમાં રહીશ તો મારું શું થશે, તમોગુણમાં રહીશ તો શું થશે, રજોગુણમાં રહીશ તો શું થશે, એ આપણને જ્ઞાન હોય તો આપણે શું કરીશું? આગળ ઉપર આ જીવન અને મરણના ચક્રમાંથી ઉપર જવાનો આપણે ટ્રાય કરીશું, એટલે કે ભગવત ધામ પ્રાપ્ત કરવાનો ટ્રાય કરીશું. અને એ ટ્રાય મતલબ ભક્તિ કરવી, બરાબર. તો એ ભક્તિ કરીશું આપણે, ત્યારે શું થઈશું? આપણે આ 3 વસ્તુથી ઉપર ઉઠી જઈશું અને ભગવાનના દિવ્ય સ્વભાવને પ્રાપ્ત કરીશું. જેમ કે અહીંયા ગાડી આપણે ટ્રાફિક હોય, બરાબર, આપણે જેમ જોયું કે ત્યાં દુબઈમાં આપણે જઈએ છીએ અને જો ત્યાંનો જે કિંગ છે એની સાથે જ આપણા ડાયરેક્ટ રિલેશન હોય તો, હે ને, તો ત્યાં આગળ આપણે ઇવન કઈ કશું કરીએ તો પણ આપણે બચી જવાય, હે ને. તો એ જે છે
એ શું છે કે ત્યાં જે અલ્ટિમેટ જે એને મેન્ટેન કરે છે, જે રૂલ બનાવવા વાળા છે, એની સાથે જ એમના જ શરણે આપણે જ્યારે જતા રહીએ ત્યારે આપણે આ 3 ગુણોથી પર થઈ જઈશું. તો જ્યારે દેહધારી જીવ શરીર સાથે સંકળાયેલા આ 3 ગુણોને ઓળંગી જવા સમર્થ થાય છે ત્યારે તે જન્મ, મૃત્યુ, ઘડપણ તથા તેમના કષ્ટોમાંથી મુક્ત થઈ શકે છે અને આ જીવનમાં અમૃત ભોગવી શકે છે. બરાબર. જન્મ, મૃત્યુ, જરા અને વ્યાધિ. જરા એટલે કે ઘડપણ અને વ્યાધિ એટલે કે દુઃખ. બરાબર. જે આપણને શરીરના જે કષ્ટો હોય છે તે. તો આપણે આ જે ચક્ર છે એમાંથી દૂર થઈ જઈશું ક્યારે આ 3 ગુણોને ઓળંગવા સમર્થ થઈએ છે ત્યારે, અને આ જીવનમાં રહીને આપણે શું અમૃત ભોગવી શકીએ છીએ. તો કયા લક્ષણો દ્વારા વ્યક્તિ 3 ગુણોથી પર થયેલો જણાય છે? તો હવે ભગવાન કે છે કે એવો અર્જુન પૂછે છે કે આવો કોઈ વ્યક્તિ મતલબ 3 ગુણોથી ઉપર હોય તો એના અંદર કેવા લક્ષણો હોય છે? તો ભગવાન એના લક્ષણો કે છે કે આ 3 ગુણોથી ઉપર ઉઠેલો વ્યક્તિ કેવો હોય છે, તેનું વર્તન કેવું હોય છે અને તે આ 3 ગુણોને કેવી રીતે પાર કરે છે. તો અહીંયા અર્જુન પૂછે છે હે કે હે મારા પ્રિય પ્રભુ, જે મનુષ્ય 3 ગુણોથી પર થયેલો છે તેને કયા લક્ષણો વડે જાણી શકાય, તેનું આચરણ કેવું હોય છે, તે પ્રકૃતિના ગુણોને કેવી રીતે ઓળંગી જાય છે? ત્યારે ભગવાન કહે છે કે હે પાંડુ પુત્ર, જે મનુષ્ય પ્રકાશ, આસક્તિ તથા મોહ ઉપસ્થિત હોય ત્યારે તેમની ઘૃણા કરતો નથી. બરાબર. જ્યારે પણ શું હોય છે, પ્રકાશ હોય છે, આસક્તિ હોય છે અને મોહ ઉપસ્થિત હોય છે ત્યારે તેની ઘૃણા નથી કરતો, કે ન હોય તે ન હોય ત્યારે તેમની આકાંક્ષા રાખતો નથી, અને હોય કે ના હોય કોઈ ફરક નથી પડતો. બરાબર. જે ભૌતિક ગુણોની આ સર્વ પ્રતિક્રિયાઓ પ્રત્યે નિશ્ચલ તથા અવિચલ રહે છે. જે કાંઈ પણ થાય છે તટસ્થ રહે છે અને નિશ્ચલ તથા અવિચલ રહે છે, અને કેવળ ગુણો જ ક્રિયાશીલ હોય છે એમ જાણીને તટસ્થ તથા ગુણાતીત રહે છે. બરાબર. ગુણાતીત હે ને, ગુણોથી ઉપર, જે પોતાની અંદર સ્થિત હોય છે અને સુખ તથા દુઃખને સમાન માને છે, જે માટીના ઢેફાને, પથ્થરને તથા સોનાની લગડીને સમાન દ્રષ્ટિથી જુએ છે. આપણે અહીંયા 3 વસ્તુ પડી હોય ને માટી, એક આપણી સોનાની લગડી હોય, માટીનો ઢેફો હોય ને એક પથ્થર હોય, તો આપણે 3 ને જે આ 3 ગુણોથી ઉપર ઉઠી ગયો હોય એ વ્યક્તિ 3ને કેવું જુએ છે? સમાન જુએ છે, એનાથી કોઈ ફરક નથી પડતો. બરાબર. અને જે અનુકૂળ તથા પ્રતિકૂળ પ્રતિ સમાન રહે છે, જે ધીર છે તથા પ્રશંસાને બદનામીમાં, માન તથા અપમાનમાં સમાન ભાવે રહે છે. અત્યારે ઘણા બધા વૈષ્ણવો એવા હોય કે એમનું અપમાન પણ થાય ને તો એમને એવું થાય કે બુક ડિસ્ટ્રીબ્યુશનમાં જ્યારે જતા હોય છે ને ત્યારે મેઇન એ લોકોનો હેતુ એવું હોય છે કે અપમાન થાય છે ને તો એ લોકો એને મતલબ કે સારું સમજે છે કે મારા જીવને જેટલું અપમાન મળે એટલું આપણે ભગવાનની નજીક જઈએ છે. આપણો જે ઈગો છે, ઈગો આપણો ઓછો થાય છે. બરાબર. તો એ પ્રશંસા ને બદનામીમાં, કે પ્રશંસા મળશે આપણને તો કેવું આપણું ઈગોમાં વધારો થશે, અને જો બદનામી અને અપમાન આપણને મળશે તો ખ્યાલ આવશે કે ના, આપણું અસ્તિત્વ શું છે, આપણું સ્ટેજ શું છે, આપણે કયા લેવલ પર છીએ, હે ને. તો આપણો ઈગો ઓછો થશે. જે શત્રુ તથા મિત્ર પ્રતિ સમાન વ્યવહાર કરે છે અને જેને સર્વ દુન્મયી કાર્યોનો પરિત્યાગ કર્યો છે, આવા મનુષ્યને પ્રકૃતિના ગુણોથી પર માનવું જોઈએ. અને આવા મનુષ્યો જોયા છે ને આપણે, શ્રીલા પ્રભુપાદ છે, કેટલા બધા મહાન, અત્યારે પણ ઘણા બધા એવા વૈષ્ણવો છે, ભક્તો છે, જે આ 3 ગુણોથી ઉપર છે. યસ પરેશ પ્રભુજી. માતાજી, આને યોગી પણ કહી શકાય ને? યોગીના પણ આ જ ગુણ છે ને? હા પ્રભુજી, યોગી પણ કહી શકાય, ભક્તિ યોગી. ભક્તિ યોગી. તો 3 ગુણોથી ઉપર છે. બરાબર. એને કોઈ ફરક પડતો નથી. આપણે જે શ્રીલા પ્રભુપાદની જે છે લીલામૃત આપણે જોઈએ તો એના અંદર કેટલા બધા એવા પ્રસંગો છે પ્રભુપાદના, કે કેટલી બધી વાર એમની પોતાની બુક ડિસ્ટ્રીબ્યુટ કરતા હતા, જ્યારે એમનું માર્કેટિંગ કરતા હતા ત્યારે એમના શું કે ફાટેલા તૂટેલા એમના કપડા રોડ પર એક વાર તો આખા 2-3 દિવસ સુધી એમને પાણી પીધા વગર મૂંછિત હાલતમાં ત્યાં ને ત્યાં પડી રહ્યા, તો પણ એમને એનાથી કોઈ ફરક નથી પડ્યો, અને તો પણ એમને એમનું કામ અવિરત ચાલુ રાખ્યું. ખાલી એ જ સમજ્યું કે મારા કૃષ્ણની જે ઈચ્છા છે એ જ અત્યારે થઈ રહી છે. તો એના અંદર એમને કાંઈ કશું જ ખોટું ના લગાડ્યું, કે કઈ જ ભગવાનને નહીં કોશ્યા, કઈ જ નહીં. બધી જ પરિસ્થિતિ, જે કાંઈ પણ પરિસ્થિતિ છે એમાં કેવા છે? તટસ્થ છે. તો જે મનુષ્ય સર્વ સંજોગોમાં ચૂક્યા વગર મારી અવિચળ ભક્તિમાં પરોવાયેલો રહે છે, તે તરત જ ભૌતિક પ્રકૃતિના ગુણોને ઓળંગી જાય છે અને એ રીતે બ્રહ્મપદ સુધી પહોંચી જાય છે. હે કે શું થાય છે? સર્વ સંજોગોમાં ચૂક્યા વગર મારી અવિચળ ભક્તિમાં પરોવાયેલો રહે છે. સન્ડે હોય કે ના હોય, ભલે ને બહાર જવાનું હોય કે ના હોય, એને ઘરમાં પાર્ટી હોય કે ના હોય, ભગવાનનું જે કામ કરવાનું છે એ કરવાનું જ છે. મારે ક્લાસ અટેન્ડ કરવાનો છે તો કરવાનો જ છે. અવિચળ. કોઈ પણ સંજોગો આપણી સામે આવી જાય
તેમ છતાં આપણે ભગવાનનું આ કામ છોડતા નથી, તે તરત જ ભૌતિક પ્રકૃતિના ગુણોને ઓળંગી જાય છે. આ ત્રણે ત્રણ ગુણોને શું કરે છે? ઓળંગી જાય છે. કારણ કે અલ્ટિમેટ આપણને ના જવા માટેનું કારણ શું છે? આળસ માટેનું કારણ શું છે? આપણો તમો ગુણ, બરાબર. અથવા તો ચલો આપણને કઈ પણ કામ આવ્યું કે આજે મારે ઓફિસનું કામ છે કે મારે ઘરનું કામ છે, ઘરમાં મહેમાન આવી ગયા છે, આ છે, તો એ શું છે? સંબંધ સાચવવામાં. એ શું છે? રજો ગુણ છે. સતો ગુણ છે કે ના મારે આજે આને આ કંઈક કામ કરવા જવાનું, આ કંઈક સારું કામ કરવા જવાનું છે, એના માટે આ નથી કરતા, તો એ શું છે? સતો ગુણ છે. તો એ ત્રણે ત્રણ ગુણોના અંદર આપણે જયારે રહીએ છીએ ત્યારે શું કરીએ છીએ? ભગવાનની ભક્તિને આપણે એને શું કરે છે? સાઈડ કરી દઈએ છીએ. અત્યારે પણ જયારે આપણે ઘણી બધી વાર એવું પોતે પણ ફીલ કરતા હોઈશું આપણે કે ઘણી બધી વાર આપણે જે ભગવાનનો વાંચવાનો ટાઈમ કાઢ્યો હોય કે ક્લાસનો ટાઈમ કાઢ્યો હોય કે માળાનો ટાઈમ કાઢ્યો હોય, આપણી પાસે એવા ઘણા બધા કામ ઇમ્પોર્ટન્ટ આવી જાય છે. પરેશ પ્રભુજી, આપનું માઇક અનમ્યુટ છે. એ તો પેલું ગીતા સાંભળતા. તો ત્યારે આપણે શું કરીએ છીએ કે આ ભગવાનના કામ છે ને, ભગવાનની ભક્તિ આપણે એક બાજુ મૂકી દઈએ છીએ અને એ કામને આપણે વધારે પ્રાધાન્ય આપીએ છીએ. ત્યારે શું છે? એ આપણે કોના અંડરમાં હોઈએ છીએ? આપણને કોણ નચાવી રહ્યા છે? આ ત્રણે ત્રણ ગુણ, હે ને? તો આપણે જયારે આનાથી ઉપર ઉઠી જઈએ છીએ એને શું કહેવાય કે ભગવાનના કોઈ પણ સંજોગોમાં ભગવાનની ભક્તિ ચૂક્યા વગર, હે ને, મતલબ કે કોઈ પણ સંજોગોને ચૂક્યા વગર ભગવાનની ભક્તિ કરે છે, એવો શું કરે છે? તરત જ આ ભૌતિક ગુણોને ઓળંગી જાય છે. આ ભક્તનું લક્ષણ છે કે ત્રણે ત્રણ ગુણોથી પર વ્યક્તિ જે છે, અર્જુનજી પૂછે છે કેવો હોય છે, ત્યારે ભગવાન એમનું આ લક્ષણ છે. તો અને હું જ તે નિર્વિશેષ બ્રહ્મનો આશ્રય છું કે જે અમર્ત્ય, અવિનાશી તથા સનાતન છે અને અંતિમ સુખની સ્વાભાવિક સ્થિતિ છે. ઘણા બધા કહેતા હોય ને કે આપણું શું કહેવાય, બ્રહ્મના અંદર વિલીન થઈ ગયા, હે, તો નિર્વિશેષ જે બ્રહ્મ છે, બ્રહ્મ શું છે? તો ભગવાનમાંથી નીકળતું તેજ છે. પેલા દિવસે આપણે વિશ્વરૂપ દર્શનના અંદર જોયું હતું, કેવું હતું? કરોડો, હે ને, હજારો સૂર્ય જે છે એ પણ એક સાથે મળીને ભગવાનનું જે તેજ છે ને એની સરખામણી નથી કરી શકતા. તો આ બ્રહ્મ જે છે, ઘણા બધા લોકો ભગવાનને શોધવા માટે આગળ વધ્યા, એ લોકો ખાલી બ્રહ્મ સુધી કે એમના તેજ સુધી જ પહોંચી શક્યા, એનાથી આગળ જઈ જ ના શક્યા, બરાબર. તો એટલે એ ખાલી એ શું માને છે કે ભગવાન એટલે કોણ છે? એક દિવ્ય, એક ઉર્જા છે, બરાબર, એક લાઈટ છે, એક પ્રકાશ છે, એટલે ભગવાન. કારણ શું છે કે હજી પ્રકાશના અંદર એ લોકો ગયા જ નથી, એટલે એમને ભગવાનને શું માની લીધા છે? એક પ્રકાશ માની લીધા છે, બ્રહ્મને માની લીધા છે. તો નિર્વિશેષ બ્રહ્મનો આશ્રય કોણ છે? ભગવાન પોતે છે. યસ પ્રભુજી. પરેશ પ્રભુજી. માતાજી, બીજા અધ્યાયમાં પણ કીધેલું કે ભગવાનને પ્રાપ્ત કરવા માટે બ્રહ્મ, પરમાત્મા અને ભગવાન, એમાં પણ બ્રહ્મા આ જ આવે છે ને? બ્રહ્મ પરમાત્મા, હા આ જ છે. બ્રહ્મ, પરમાત્મા અને ભગવાન. તો જે લોકો ભગવાનને શોધવા માટે જાય છે ને, તો સૌથી પહેલા એમને રોશની દેખાય છે, તો એ રોશનીની આગળ નથી વધતા, હે ને? ત્યાં એમને શું થઈ જાય છે કે આ જ ભગવાન છે. પછી એનાથી થોડાક આગળ જાય છે તો આપણને રોશનીની, આપણે જયારે જોઈએ છે સૂર્યની આપણે થોડીક નજીક આપણે જોઈએ, હે ને, તો શું હોય કે એક આકાર જેવું હોય ને, એના અંદરથી બધું નીકળે છે, તો એને શું મતલબ કે નિરાકાર છે એવું માની લે. પણ હજી પણ અંદર જઈએ ત્યારે આપણને ખબર પડી કે એના અંદર તો આપણા ભગવાન એક સાકાર સ્વરૂપે હોય છે. આપણે અધ્યાય 2 માં જોઈ ગયા. તો અહીંયા ગાડી આપણો ચેપ્ટર 14 પૂરું થાય છે કે છેલ્લે આપણને ભગવાન શું કહે છે આના અંદર કે આપણે શું કરવાનું છે? ગુણાતીત અવસ્થામાં જવાનું છે, ત્રણે ત્રણ ગુણોથી ઉપર ઉઠવાનું છે. 3 ગુણોથી ઉપર ક્યારે ઉઠી શકાશે? આપણે જયારે ભક્તિ કરીશું ત્યારે. ત્રણે ત્રણ ગુણોથી સર્વશ્રેષ્ઠ છે શુદ્ધ સતોગુણ. કઈ રીતે કરી શકાય? શુદ્ધ સતોગુણમાં આપણે કેવી રીતે આવી શકીએ? તો જયારે આપણે જે કંઈ પણ કામ કરીએ છીએ, કોના માટે કરીએ છીએ? ભગવાન માટે કરીએ છીએ, ત્યારે આપણે શુદ્ધ સતોગુણમાં આવી શકીએ છીએ. જેમ કે હવે આપણે જમ્યા વગર તો રહી ના શકાય ને, ભોજન તો લેવું પડે. તો ભોજન આપણે કોના માટે કરવાનું છે? ભગવાન માટે. આપણે જે કંઈ પણ કમાઈએ છીએ, જે કંઈ પણ આપણે લક્ષ્મી ઘરે આવે છે, તો એના અંદરથી આપણે ભગવાન માટે કેટલું કરીએ છીએ, હે ને? તો જયારે આપણે એ બધું કરતા થઈ જઈશું ત્યારે શું થશે? આપણે આ ત્રણે ત્રણ ગુણોથી ઉપર ઉઠીશું. અને એ વખતે જયારે આ ત્રણે ત્રણ ગુણોથી ઉપર ઉઠીશું અને ત્યારે ને ત્યારે જ આપણી ભક્તિમાં વધારો થશે. ભક્તિ હશે તો આ ત્રણે ત્રણ ગુણોથી ઉપર ઉઠીશું, અને જો ત્રણે ત્રણ ગુણોથી ઉપર ઉઠીશું ત્યારે આપણામાં ભક્તિ પણ, મતલબ કે આ બી એક સાયકલ છે, બરાબર. તો જ્યારે આપણે આ લેવલને ભગવાનને શરણાગતિ થઈશું અને ત્યારે ને ત્યારે જ આપણે જન્મ, મૃત્યુ, જરા, વ્યાધિના સર્કલમાંથી બહાર નીકળી શકીશું. અને આ જ્ઞાન આપણને ક્યાંથી પ્રાપ્ત થાય?
અને ભગવાને આગળ કીધું છે લેવલ 2 ના અંદર આપણે જ્યારે જઈશું ત્યારે આની ડિટેલ ચર્ચા થશે. તો આપણે હજી પણ આમાં કેવી રીતે આગળ વધી શકીએ, તો ક્યાંથી, તો આપણે પરંપરાગત આપણા જેટલા પણ આચાર્યો છે ને પરંપરાગત જે છે એના અંદરથી આપણે જ્યારે જ્ઞાન મેળવીએ છીએ પરંપરામાંથી, એટલે ત્યાંથી જ્યારે આપણે જ્ઞાન મેળવીએ છીએ ત્યારે ને ત્યારે જ આપણને સાચું જ્ઞાન મળે છે. કારણ કે ભગવદ્ ગીતા કેટલા બધા લોકોએ વાંચી છે, સમજાવી છે, પણ એવું ક્યાંય નથી કીધું કે આપણે ભક્તિ કરવાની છે તો ને તો જ આપણે આગળ. કારણ કે ઘણા બધા લોકો શું માને છે, સતોગુણ સર્વશ્રેષ્ઠ છે એટલે બધા સતોગુણમાં જ રહે છે. અત્યારે ઘણા બધા લોકો આપણે જોઈએ છે તો એ લોકો એવું જ કહે છે કે ના, સતોગુણ આપણે સારું કામ કરવાનું છે, સારા કર્મો કરો તો આપણને સ્વર્ગ પ્રાપ્ત થાય છે. પરંતુ અહીં આગળ જે બેઠા છે પરંપરાગત જ્ઞાન લઈ રહ્યા છે, લેવલ 1 નો અત્યારે ક્લાસ કરી રહ્યા છે, બધાને ખબર છે કે ભાઈ અમારે સતોગુણ નહીં પણ સતોગુણથી પણ ઉપર જવાનું છે, શુદ્ધ સતોગુણમાં જવાનું છે. કારણ કે અમારે સ્વર્ગ પણ જોઈતું નથી. જે કૃષ્ણના ભક્ત છે એ લોકોને સ્વર્ગની પણ આશા નથી. અને આગળ જેમ જેમ જઈશું તો એના અંદર પણ કહેશે કે સ્વર્ગની શું, પણ એમને તો બીજા મતલબ કે ભગવત ધામની એની પણ ઈચ્છા નથી. એમને તો ખાલી ને ખાલી ભગવાનની સેવા કરવી છે. હે ઘણા જે શુદ્ધ ભક્તો છે છેક ઉપરના લેવલમાં જ્યારે આવે છે, ભગવાનની પ્રેમના અંદર જ્યારે આવી જાય છે ત્યારે એ લોકોને બીજા જન્મ મૃત્યુ એની કોઈની ઈચ્છા નથી થતી. મુક્તિની ગઈકાલે આપણે બિલ્વમંગલ ઠાકુરની આપણે કથા લીધી હતી, એના અંદર જ્યારે મુક્તિ પણ આવે છે તો એ શું કે છે કે મારે મુક્તિ પણ નથી જોઈતી. હે ને તો ભગવાનના શુદ્ધ ભક્તો જે છે એ લોકોના લક્ષણો આવા હોય છે, 3 ગુણોથી ઉપર ગુણાતીત અવસ્થામાં હોય છે અને ભગવાનના ધામને પ્રાપ્ત કરે છે, ભગવાનને પ્રાપ્ત કરે છે. તો એના માટે આપણે શરણાગત થવું પડે. તો સૌથી ઇમ્પોર્ટન્ટ પ્રથમ સ્ટેપ આપણું જે છે શરણાગતિનું. શરણાગતિ કોને થવાનું છે, તો જે પરંપરામાં આવતા જે આચાર્યો છે પરંપરાને આપણે એને શરણાગતિ થવાનું છે. અને જે આચાર્યો આપણને નિયમો આપે છે, નિયમોને આપણે ફોલો કરીશું તો આ બધી વસ્તુ આપણામાં ડેવલપ થઈ જશે. તો આપણે અધ્યાય 14 જોઈ ગયા. એના સારાંશમાં ભૌતિક પ્રકૃતિ દ્વારા આત્માની સ્થિતિ, બરાબર. તો આ 3 ગુણોના આધીન આપણે જ્યારે રહીએ છીએ ત્યારે આપણો આત્મા ક્યાંય શું થાય છે, એના કર્મો શું હોય છે, એનું ગંતવ્ય શું છે, મોડ્સ દ્વારા કન્ડિશનિંગની અસર, બરાબર. કે આપણે જે કંઈ પણ કર્મ કરીએ છીએ આ ગુણના અંદરમાં રહીને પછી એનું ગંતવ્ય આગળ શું થાય છે, પછી મોડ્સ થી આગળ વધવું, ગુણાતીત. હે ને કે આ 3 ગુણોથી ઉપર જ્યારે આપણે જઈએ છીએ ત્યારે એને શું કહે છે, ગુણાતીત અવસ્થા કહે છે. જ્યારે ભગવાનને શરણાગત થઈએ છીએ, ભગવાનને આપણે પ્રાપ્ત કરીએ છીએ. તો અહીંયા આપણો લેવલ 1 નો અધ્યાય 14મો પૂરો થાય છે. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યઃ એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટિ વૈષ્ણવ વૃંદ કી જય. શ્રીલા પ્રભુપાદ કી જય. શ્રીલા ગુરુ મહારાજ કી જય. ભગવદ ગીતા કી જય. સદગુરુ દેવ કી જય. જય શ્રી કૃષ્ણ ચૈતન્ય ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર ગૌર શ્રીવાસાદિ ભક્ત ગૌર વૃંદ. હરે કૃષ્ણ હરે હરે કૃષ્ણ કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે કૃષ્ણ હરે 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 રામ હરે રામ હરે રામ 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 હરે રામ હરે હરે હરે